यशोदानन्दन व्रज जन रञ्जन यशोदानन्दन व्रज जन रञ्जन यमुना तीरावनचारी जय राधे कुंज बिहारी जय राधा कुंज बिहारी। हरे कृष्ण सर्वेणी। हरे कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण। विघ्नेश प्रभु जी, गायत्री माता जी हरे कृष्ण, हेमा माता जी, हरे कृष्ण माता जी। हरे माता जी, मनीषा माता जी, मोना माता जी અને યશોમતી માતાજી, આરતી માતાજી, આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ ઇસ્કોન નંતુર મંગલુરુના વતીથી. તો સૌપ્રથમ આપણે શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણમાં વંદન કરીએ. ભગવાનના શાશ્વત ભક્ત અર્જુનજી, શ્રીલા પ્રભુપાદજી, જય પતાકા સ્વામી મહારાજ, નામનિષ્ઠ દાસ પ્રભુજીને વંદન કરીએ અને આજના આ સેશનની મંગલા ચરણથી આપણે શરૂઆત કરીએ. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुक्तपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनों सहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् सगुण ललिता श्री विशाखान्वितांश। हे कृष्ण करुणा सिंधु दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरे प्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद्भागवतम भगवद गीता चैतन्य चरितामृत की जय। सद्गुरुदेव की जय। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण सर्वेने। हरे कृष्ण माता जी। माता जी। हरे कृष्ण माता माता जी। हरे कृष्ण माता जी। हरे कृष्ण। श्री श्री राधा गोविंदजीના આશીર્વાદથી આજે આપણે જઈ રહ્યા છે અધ્યાય 18 ની ચર્ચા કરવા. તો મોક્ષ સંન્યાસ યોગ જેનું નામ છે. તો હકીકતમાં તો આપણે જોયું જોવા જઈએ તો આજે ભગવદ ગીતાનો કોર્સ છે એ 17મા અધ્યાયમાં એટલે કે કાલ સુધીમાં જે આપણે જોઈ ગયા તો ત્યાં જ પૂરું થઈ જાય છે. પરંતુ ફરીથી આજે 18મો અધ્યાય આવે છે. તો જેવી રીતે સ્ટાર્ટિંગ કરી હતી ભગવદ ગીતાની આપણે વાત કરી હતી કે બીજો જે અધ્યાય છે તો ત્યાં એક આખી ઝાંખી છે ભગવાને પ્રસ્તુત કરી હતી કે ભગવદ ગીતામાં કયું કયું જ્ઞાન આપવા જઈ રહ્યા છે. તો શોર્ટમાં ત્યાં બતાવ્યું હતું. તો અર્જુનજી ફરીથી પ્રશ્ન કરે છે અને વિસ્તારમાં એ વર્ણન કરવા માટે વિનંતી કરે છે ભગવાનને. તો આવી જ રીતના આ જે 18મો અધ્યાય છે એ પણ કન્ક્લુડિંગ ચેપ્ટર છે. તો અહીંયા આ અધ્યાયમાં આપણને ભગવદ ગીતાનો આમ તો થઈ ગયો છે 17મા અધ્યાય સુધીમાં જે મુખ્ય જ્ઞાન ભગવાનને આપવું હતું આપી દીધું છે. અને અહીંયા આ ચેપ્ટરમાં ફરીથી એક રિવિઝનની જેમ ફરીથી એક નાનકડું રિવાઇઝ થઈ રહ્યું છે એવું આપણને લાગી શકે છે. અને બધું જ ભગવાન છે અહીંયા કન્ક્લુઝન છે, કન્ક્લુડિંગ ચેપ્ટર છે આ અહીંયા આપી દે છે કે આ વાસ્તવમાં કરવાનું શું છે. તો કાલે આપણે જોઈ ગયા હતા કે બધી વસ્તુ જે જોયું હતું યજ્ઞ દાન તપ થઈ ગયું. તો એ બધાના ત્રણ ગુણમાં અવસ્થિત હોય તો
કેવા એને માનવામાં આવે. જો અર્જુનજીએ પૃચ્છા કરી હતી કાલના અધ્યાયના સ્ટાર્ટિંગમાં, તો એન્ડમાં 17મા અધ્યાયના એન્ડમાં ભગવાને ત્યાં કન્ક્લુઝન આપ્યું હતું. શું આપ્યું હતું? કે જે કંઈ પણ કરી રહ્યા છો, યજ્ઞ, દાન અને તપ, એ ત્રણેય ગુણથી ઉપર હોવું જોઈએ, ગુણાતીત અવસ્થામાં હોવું જોઈએ. એટલે કે ઓમ તત્સત, ભગવાને જણાવ્યું ને કે ઓમ તત્સત મંત્ર કહીને જો કરવામાં આવે, એટલે કૃષ્ણ પ્રત્યાર્થી કરવામાં આવે, વિષ્ણુ પ્રત્યાર્થી કરવામાં આવે, તો જે એ છે અલ્ટિમેટ આપણને ફળ આપે છે. અને એના સિવાય કૃષ્ણ પ્રત્યાર્થી કરવામાં આવેલું નથી, અને એના સિવાય જો કરવામાં આવેલું છે ત્રણેય ગુણોમાં અવસ્થિત, તો ભગવાને લાસ્ટમાં આપણને જણાવી દીધું હતું કે આ જન્મમાં અને નેક્સ્ટ જન્મમાં બંને, આ લોકમાં અને પરલોકમાં બંને જગ્યાએ એ વ્યર્થ જાય છે. તો આજના અધ્યાયની શરૂઆત કરીશું. અધ્યાય 18, શ્લોક નંબર 1. સંન્યાસસ્ય મહાબાહો તત્વમિચ્છામિ વેદિતુમ ત્યાગસ્ય ચ ઋષિકેશ પૃથક્કેશી નિષૂદનો. તો અહીંયા ભગવાન છે, ભગવાનને અર્જુનજી બે નામ કહીને બોલાવી રહ્યા છે. એક તો કહે છે ઋષિકેશ, અને બીજું કહે છે કેશી નિષૂદન. તો તમે જણાવો કે શું કામ અહીંયા ઋષિકેશ કહે છે, એનો અર્થ શું થાય, અને કેશી નિષૂદન નો અર્થ શું થાય છે? હરે કૃષ્ણ. આપણે જોયું હતું ને કે અલગ અલગ શ્લોકોમાં અર્જુનજી પણ ભગવાનને અલગ અલગ નામોથી સંબોધે છે, અને ભગવાન પણ અર્જુનજીને અલગ અલગ નામોથી સંબોધે છે. તેનું એક મહત્વ હોય છે. કેશી નિષદ ઘોડાના રૂપમાં રાક્ષસ હોય છે ને હણીલો, એટલે એમને એ નામથી બોલાવે છે. અને ઋષિકેશ એટલે બધી ઇન્દ્રિયોના માલિક એમ. હા, બધાની ઇન્દ્રિયોના સ્વામી છે કૃષ્ણ છે. ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી. એટલા માટે અહીંયા ઋષિકેશ કહીને બોલાવી રહ્યા છે. આપણી બધાના ઇન્દ્રિયોના સ્વામી છે. અને કેશી નિષૂદન, જે માતાજીએ જણાવ્યું છે, કેશી નામનું દૈત્ય હતું, તો એ ઘોડાના રૂપમાં આવેલું. આ જે દૈત્ય હતું ને, મોટા ઘોડાના રૂપમાં, અને પછી કૃષ્ણ સાથે જયારે યુદ્ધ થાય, અને એક જ છે જયારે મુકાબાર આપે છે જયારે કૃષ્ણ, ત્યારે એનું છે સંહાર ત્યાં થઈ જાય છે. તો એવી જ રીતે, જેવી રીતે સંશય જો આપણા મનમાં હોય ને, તો એને પણ અસુરની સાથે સરખામણી એની કરવામાં આવે છે. તો અર્જુનજી શું કામ અહીંયા કેશી નિષૂદન કહે છે? કારણ કે એના મનમાં પણ હવે જે કંઈ પણ સંશય, જે કંઈ પણ બાકી રહેલું છે, હવે 17મા અધ્યાય સુધી તો અર્જુનજી જ્ઞાન લઈ લીધું છે, તો ઘણું બધું એમને ક્લિયર થઈ ગયું છે. પરંતુ હજી પણ જો કોઈ એવું સંશય રહેલું હોય, તો અસુરની સાથે એને સરખાવવામાં આવે. તો અર્જુનજી કહી રહ્યા છે કે તમે તો કેશી નિષૂદન છો, કેશી નામના દૈત્યનો તમે વધ કર્યો છે, તો મારા મનમાં પણ ભગવાન જે શંકા નામના, જે ઘોડાના રૂપમાં આ જે અસુર છે, એનો પણ તમે વધ કરો ને. એવી રીતે અર્જુને કહ્યું, હે મહાબાહો, હું સંન્યાસ એટલે કે ત્યાગનો ઉદ્દેશ્ય જાણવા ઈચ્છું છું. અને હે કેશી નિષૂદન, હે ઋષિકેશ, હું ત્યાગમય જીવન એટલે કે સંન્યાસ આશ્રમ વિશે પણ જાણવા ઈચ્છું છું. 4 આશ્રમ હોય છે. વર્ણાશ્રમ બધાને ખ્યાલ છે ને? કયા કયા છે 4 આશ્રમ? બ્રહ્મચર્ય, ગૃહસ્થાશ્રમ, પ્રાનપ્રસ્થ અને સંન્યાસ. હરે કૃષ્ણ. હા, તો પહેલા આમ જનરલી કેવું હતું કે 100 વર્ષ છે તો 25% 25% એવી રીતે જો ડિવાઈડ કરવામાં આવે. આ ટી-શર્ટ છે ને, બધું દેખાય છે. જેકેટ પહેરવાની છે. હરે કૃષ્ણ. કાઇન્ડલી મ્યુટ યોરસેલ્ફ. તો સ્ટાર્ટિંગના જે 25 વર્ષ છે તો બ્રહ્મચર્ય આશ્રમ ગુરુકુલમાં જતા હતા, અને ત્યાં જઈને એ જ્ઞાન પ્રાપ્ત કરતા હતા ગુરુની શરણમાં. પછીના આવે છે તો ગૃહસ્થ આશ્રમ 25 થી લઈને 50 વર્ષ સુધીનો. એની પાછળ આવે છે વાનપ્રસ્થાશ્રમ, અને પછી આવે છે સંન્યાસ આશ્રમ. તો જનરલી 50 વર્ષના થઈ જાય તો આપણે પહેલા પણ જે ભરત મહારાજની પણ ઘટના જયારે જોઈ હતી, તો બધું જ છોડીને જે હ્યુમન લાઈફ મળી છે, મનુષ્ય જીવન મળ્યું છે, માનવ જીવનનો હાયર પર્પઝ જે છે, ઉચ્ચ ઉદ્દેશ જે છે, અલ્ટિમેટ ગોલ છે, એને પ્રાપ્ત કરવા માટે નીકળી જતા હતા. કેટલું મોટું સામ્રાજ્ય હતું, તો પણ ભરત રાજા નીકળી જાય છે ને, જે હરણવાળી આપણે ઘટના જોઈ હતી. તો આખું સામ્રાજ્ય પછી સોંપીને પોતાના પુત્રોને નીકળી જાય છે ને. તો પહેલાના રાજાઓ એવા હતા, ઋષિઓ જેવા હતા. તો આ સંન્યાસ આશ્રમ પણ એક એમાંથી આવે છે, 4 આશ્રમમાંથી. તો અર્જુનજી પૃચ્છા કરી રહ્યા છે. હવે આગળ ભગવાન જણાવે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, ભૌતિક ઈચ્છા પર આધારિત કાર્યોના પરિત્યાગને વિદ્વાનો સંન્યાસ કહે છે. કે જે કંઈ પણ આ ભૌતિક જગતની આપણી પાસે ઈચ્છા રહેલી છે, તો ભૌતિક ઈચ્છા પ્રાપ્ત કરવા માટે જો કાર્યો કરીએ,
તો એને સંન્યાસ કહેવામાં આવે છે. અને સર્વ કર્મોના ફળ ત્યાગને બુદ્ધિશાળી લોકો ત્યાગ કહે છે. શરૂઆતથી ભગવાને આપણને એક જ વાત જણાવી છે. શું જણાવ્યું છે? કર્મ પ્રત્યે ક્યારે પણ અનાસક્ત રહેવાનું નથી, નિયત ફરજો તો બજાવી છે. તો પછી તો જે ફળ ત્યાગ છે, ફળ છે, જે કર્મનું ફળ છે એના પ્રત્યે આસક્તિ રાખવાની છે, એના પ્રત્યે વિરક્તિ રાખવાની છે. એ જ આપણો ત્યાગ થઈ ગયો. અને સાચો ત્યાગ આપણે બધા જોઈ ગયા છીએ. ભક્તિ રસામૃત સિંધુનો જે આપણે એક શ્લોક લીધો હતો, તો કયો છે સાચો ત્યાગ? બધું છોડીને, ઘરમાં ખૂબ કલહ છે, મારી પત્ની ખૂબ ડિમાન્ડિંગ છે, બાળકો ખૂબ હેરાન કરે છે, ચલો બધો છોડીને ચાલ્યા જવાનું. ક્યાં? તો હિમાલયની ગુફામાં, અથવા તો હરિદ્વાર, અથવા તો ગિરનારની ગુફામાં, આવી જગ્યાએ જઈને બેસી જવાનું છે. એ છે સાચો ત્યાગ? ના. સંન્યાસ આ કહેવાય? કયું કહેવાય સાચો ત્યાગ? ભગવાનનું નામ જે કઈ કરીએ એ ભગવાનને સમર્પણ કરીને કરવાનું. જે આપણી પાસે જે છે એ કૃષ્ણની સેવામાં લગાવી આપણે, તો એ થઈ ગયો આપણો સાચો ત્યાગ. તો આપણે જો ઘરમાં ખૂબ હેરાન થઈ રહ્યા છીએ, કે બધાની લાઈફમાં છે, આ સંસાર છે દુઃખાલય, ભગવાને 8મા જ અધ્યાયમાં આપણને જણાવી દીધું હતું ને. તો કોઈ પણ પ્રોબ્લેમ આવે તો શું વિચારીએ કે ખૂબ પ્રોબ્લેમ છે, બધું છોડીને જતું રહેવું એ સારું. પરંતુ ત્યાં જઈને જો વિચારો આવે આપણને, શું માંદો થઈ જઈશ તો કોણ મારું સંભાળ રાખશે? તો આવું સંન્યાસ છે. તો ભગવાને જણાવી દીધું હતું, કર્મયોગ વાળા અધ્યાયમાં જોઈ ગયા છે કે ભગવાને જણાવ્યું હતું કે આવો જે સંન્યાસ છે પછી એ તો મિથ્યાચારી કહેવાય છે. અને ના પાડી હતી ને ભગવાન. જો ભગવદ ગીતામાં ક્યારે પણ સંન્યાસ માટે ડાયરેક્ટલી પ્રેરણા આપતા નથી અર્જુનને. જે નિયત ફરજો છે એ કરવાની છે, અને જે કર્મ આપણે કરતા હોઈએ છીએ કૃષ્ણ ભાવનામૃત યુક્ત આપણા કર્મો હોવા જોઈએ. શીલા પ્રભુપાદજી છે, શું કરે છે? આપણને એમ થાય ને કે હા, હું એ સવારથી મારો તો જે સ્કેડ્યુલ છે એટલો બિઝી છે, હું એ સવારે ઉઠું ત્યારથી કામ કર્યા કરું છું. અને જે બ્રહ્મચારીઓ છે, આપણા ઇસ્કોનના જેટલા પણ મંદિરો છે, જે બ્રહ્મચારીઓ હોય છે, આપણા ટેમ્પલના પ્રેસિડેન્ટ હોય છે, બધા પાસે અલગ અલગ સેવા હોય છે. તો આપણને એમ થાય એ પણ તો સવારથી ઉઠે છે વહેલા, એમની તો બ્રહ્મ મુહૂર્તમાં જ સવાર પડી જાય છે, 3 વાગ્યાથી જ ઉઠી જાય. તો ત્યારથી ઉઠી અને પછી તો આપણને એમ થાય ને કે આખો સમય એ પણ તો બિઝી છે, હું પણ બિઝી છું, એ પણ બિઝી છે, તો ફરક શું છે? તો ફરક એ છે, આપણને 5મા અધ્યાયમાં પણ ભગવાને જણાવી દીધું હતું ને કે ભક્તો છે, તો ભક્તો આ ભૌતિક જગતના કીચડ રૂપી ભૌતિક જગતમાં રહીને પણ કેવા હોય છે? તો પદ્મપત્ર મિવાંભસા કીધું હતું ને, પદ્મપત્રની જેમ આ કર્મ ફલોથી અલિપ્ત રહે છે. તો એવી જ રીતે ભક્તોના કાર્યો છે તે બધા કૃષ્ણને સમર્પિત હોય છે. જે કંઈ પણ કાર્ય કરે છે કોની પ્રસન્નતા માટે કરતા હોય છે? આપણે જે કંઈ પણ કાર્યો કરીએ જનરલી સામાન્ય જન સમૂહ, તો કયા જો પર્પસ છે કયો છે? તો આપણી જ પોતાની સેલ્ફ ગ્રેટિફિકેશન, આપણી પોતાની જે ભૌતિક ઈચ્છા છે એ પૂર્તિ કરવા માટે આપણે કરતા હોઈએ છીએ. અને ભક્તો કરે તો એમાં ફરક શું છે? તે કૃષ્ણ પ્રીત્યાર્થે કરતા હોય છે. તો આગળ ભગવાન જણાવે છે, યજ્ઞ દાન તથા તપના કાર્યોનો કદાપી ત્યાગ કરવો ન જોઈએ. જો ભગવાન પોતે આપણને કહે છે, શું કહે છે? કે યજ્ઞ દાન અને તપ છે એ ક્યારે પણ ત્યાગ કરવાના નથી. યજ્ઞ દાન તપ કર્મ ન ત્યાજ્યમ કાર્યમેવ આપણને જણાવે છે, પણ તે અવશ્ય કરવા જોઈએ. ખરેખર યજ્ઞ દાન તથા તપ મહાત્માઓને પણ શુદ્ધ કરે છે. તો ભગવાન પણ આપણને જણાવે છે કે આ 3 જે છે વસ્તુ એ ક્યારે પણ મૂકવાની નથી. યજ્ઞ છે એ કરવાનું છે, પરંતુ આપણે ઘણી વખત ડિટેલમાં ચર્ચા કરી ગયા છીએ. યજ્ઞ એટલે કયું યજ્ઞ છે આપણી માટે, કલયુગ માટે? હરે કૃષ્ણ જપ યજ્ઞ. યજ્ઞ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એક માળા કરી આપણે બધાએ તો એક યજ્ઞ થઈ ગયું આપણું. પછી તો દાન. દાન વિશે કાલના અધ્યાયમાં આપણે ખૂબ ડિટેલમાં જોઈ ગયા હતા. તો દાન કઈ જગ્યાએ કરવું છે, યોગ્ય સમયે યોગ્ય વ્યક્તિને આપણે કરવાનું છે. જયારે આપણે વાત કરી હતી આપણે રાધા કૃષ્ણનો, શ્રી રાધા ગોવિંદનો પણ મંદિર સુંદર મજાનો બની રહ્યો છે. તો જરૂર એના માટે પણ આપણને જો કૃષ્ણની દયાથી આપણને આટલું બધું મળ્યું છે, તો એક નાની અમાઉન્ટ છે એટલું તો આપણે કરી શકીએ છીએ, કોઈ મોટી વાત નથી. તપ છે, તો તપના પણ પ્રકારો આપણે જોઈ ગયા હતા. વાણીનો તપ, શરીરનો તપ અને મનનો તપ ભગવાને જણાવ્યું હતું 17મા અધ્યાયમાં. તો શું કરે છે? એ બધી શુદ્ધિકરણની આપણી પ્રક્રિયાઓ છે, શુદ્ધ કરે છે. આ બધા કાર્યો કોઈ પણ પ્રકારની આસક્તિ કે ફળની આશા રાખ્યા વગર કરવા જોઈએ. જો આ બધા જયારે કરીએ છીએ, એન્ડમાં જોઈ ગયા હતા ને 17મા અધ્યાયમાં, કોના પ્રીત્યાર્થે કરવાના છે? ઓમ તત્સત માટે કરવાના છે, એટલે કે કૃષ્ણ પ્રીત્યાર્થે કરવાના છે. હે પ્રતાપુત્ર, આ કાર્યો કર્તવ્ય સમજીને કરવા જોઈએ. આ જ મારો અંતિમ મત છે. પછી હવે ત્યાગના પ્રકાર છે.
એ ભગવાન અહીંયા જણાવે છે. શું કહે છે? નિર્દિષ્ટ કર્તવ્યોને કદાપી ત્યજવા ન જોઈએ. આપણી જે નિયત ફરજો છે એ તો કરવી જ છે. જો કોઈ મનુષ્ય મોહવશ પોતાના નિયત કર્તવ્યોને ત્યજી દે છે તો એવા ત્યાગને તામસી કહેવામાં આવે છે. એમ થાય કે ના, ઘરમાં ખૂબ કલહ છે, ઘર છોડીને જતા રહીએ, અથવા તો બાળકો છે પેપર આપવા ગયા છે, પેપર ખૂબ ડિફિકલ્ટ છે, છોડીને આવી જાઓ, આવું કરવાનું છે. તો નહીં, છોડીને ક્યારે જવાનું નથી. તો ભગવાન કહે છે આવું જો તમે છોડીને જતા રહો છો, આવો ત્યાગ જો તમે કરો તો તામસિક ત્યાગ છે તમારો. તમે તમારા કર્તવ્યથી ભાગી રહ્યા છો. જે મનુષ્ય નિયત કર્મોને કષ્ટપ્રદ સમજીને કે શારીરિક કલેશના ભયથી ત્યજી દે છે તો તેને માટે કહેવાય છે કે તેણે આ ત્યાગ રજોગુણમાં કર્યો છે. આમ કરવાથી ત્યાગનું ઉચ્ચ ફળ કદાપી મળતું નથી. તો જે કંઈ કરી રહ્યા છે નિયત ફરજો તો છે, પરંતુ ખૂબ કષ્ટપ્રદ છે. આ બધું સંભાળવું કેટલું માથાકૂટ છે. કોણ માથાકૂટ કરે? આખા દિવસ ઘરમાં માથાકૂટ કરવાની, ઓફિસે જવાનું, ત્યાં માથાકૂટ કરવાની, ખૂબ માથાકૂટ છે ભાઈ, મારાથી નહીં થાય. આવી રીતે વિચારીને જઈએ તો ભગવાન કહે છે રજોગુણમાં અવસ્થિત ત્યાગ છે અને એનું ઉચ્ચ ફળ તો ક્યારેય તમને મળવાનું નથી. હે અર્જુન, મનુષ્ય જયારે નિયત કર્મને કર્તવ્ય સમજીને કરે છે અને સમસ્ત ભૌતિક સંગ તથા ફળની આસક્તિનો સર્વથા ત્યાગ કરે છે. જો ભૌતિક સંગનો પણ ત્યાગ કરવા વિશે કીધેલું છે. શું કામ? જો ભૌતિક સંગના આપણે સંપર્કમાં છીએ, દુનિયાવી શું ત્યાં વાતો ચાલ્યા કરે, સવારથી લઈને એક જ વાત હોય છે ત્યાં. શું? તો પોતાની ઇન્દ્રિય તૃપ્તિને લગતી વળગતી જે વાતો છે. તો શ્રીમદ ભાગવતમના વર્ગમાં જયારે આપણે જઈએ ત્યારે કહેતા હોય છે ને પ્રભુજી, આ ભૌતિક જગત વિશે જે વાતો કર્યા કરીએ, શેર માર્કેટનું શું હાલચાલ છે, આ જે રશિયા યુક્રેનનું યુદ્ધ છે ત્યાં હવે શું થઈ રહ્યું છે, આ ડીઝલ પેટ્રોલના રેટ છે કેટલા વધ્યા ઘટ્યા, આવું બધું હા એક બેસિક ઇન્ફોર્મેશન માટે જોઈએ એ વાત જુદી થઈ ગઈ. પરંતુ જયારે મળીએ આવી જ બધી ચર્ચાઓ કરીએ તો શું કહે છે પ્રભુજી કે આ વાયસમ તીર્થ કહેવાય છે, કાગડાઓનો તીર્થ છે, પ્રજલ્પ છે. અને પછી એનાથી શું થાય? તો આપણે જોયું હતું કે ભૌતિક સંઘ છે, સંઘ કેટલો ઇમ્પોર્ટન્ટ છે, 84 લાખ યોનિઓ તરફ આપણને બધાને દોરી જવા માટે. અને ફળની આસક્તિનો સર્વથા ત્યાગ કરે છે. યજ્ઞદાન અને તપ કર્તવ્ય છે, નિયત કર્તવ્ય કરીએ તો જયારે આપણે ત્રીજા અધ્યાયમાં યજ્ઞની આખી જે સાયકલ છે એ જે જોઈ હતી, તો કેવી રીતે નિયત કર્મો જે વેદોમાં જણાવેલા છે એના અનુસાર આપણે નિયત કર્મો કરીએ, યજ્ઞ કરીએ તો શું થાય? તો વરસાદ પણ પછી પ્રોપર પડે, વરસાદથી અન્ન જે આપણને પ્રાપ્ત થાય, એ પછી એનું આપણે ભોજન બનાવીએ અને જયારે કૃષ્ણને આપીએ ત્યારે આખું એક ચક્ર પૂર્ણ થાય છે, જોયું હતું ને. તો પછી ફળની આસક્તિ વગર જો ત્યાગ કરીએ તો જે કંઈ પણ આ ફરજ છે આપણી બધાની, ફરજ સમજીને કરવાનું છે, યજ્ઞદાન અને તપ કરી રહ્યા છે તો શું થાય છે? તો સાત્વિક કહેવાય છે. અને અહીંયા જો ભક્તનું ઉદાહરણ આપેલું છે ને, બુક ડિસ્ટ્રીબ્યુશન માટે ભક્તો જયારે સવારથી નીકળી જતા હોય છે તો ત્યારે આખા દિવસમાં ઘણી વખત એવું થાય કે એક પણ બુક છે એમનાથી છે ડિસ્ટ્રીબ્યુટ થવાતી નથી, એક પણ બુક સેલ થતી નથી, તો પણ એ વિચલિત નથી થતા. શું કામ? કોના માટે કર્યું હતું? કૃષ્ણ પ્રીત્યાર્થે કર્યું હતું. તો એટલા માટે એ ક્યારે વિચલિત ન થાય. તો એ તો સત્વ ગુણથી પણ ઉપર શુદ્ધ સાત્વિક ગુણમાં કહેવાય. પછી સાચો ત્યાગી એટલે કે સંન્યાસી કોણ? તો ખરેખર કોઈ પણ દેહધારી માટે સર્વ કર્મોનો ત્યાગ કરવો અશક્ય છે. ત્રીજા અધ્યાયમાં પણ ભગવાને જણાવ્યું હતું બધું છોડીને જઈશ ને તું, તો પણ કાંઈ ને કાંઈ કર્મ તો કરવું જ પડે ને, ભિક્ષાટન માટે પણ તો નીકળવું જ પડે છે ને, અથવા તો શ્વાસ તો આપણે લેતા જ હોઈએ તો એ પણ કર્મ થઈ ગયું. આત્માનો સ્વભાવ જ છે ને કર્મ કરવાનો, તો કર્મ કર્યા વગર રહેવું અશક્ય છે. પરંતુ જે મનુષ્ય કર્મના ફળનો ત્યાગ કરે છે તે જ વાસ્તવમાં ત્યાગી કહેવાય છે. કર્મ નિયત કર્મો છે કરવાના છે ને, જે ફળ છે એ ફળ છે તો ત્યાગ કરવાનો છે, તો કોને અર્પણ કરવાના છે? તો કૃષ્ણને અર્પણ કરવાના છે. કોઈ પણ કાર્ય સિદ્ધ થવા પાછળ અથવા સફળ થવા પાછળ કોણ છે? આપણને બધાને શું લાગે કે કોઈ પણ કાર્ય આપણે કરી રહ્યા છીએ તો કોણ છે? તમે જણાવો. કોઈ કાર્ય થઈ રહ્યું છે ને, સક્સેસફુલી કોઈ એક કાર્ય થઈ રહ્યું છે તો એની પાછળ કોણ હોય છે? કોની કારણે થઈ શકે છે? કૃષ્ણ ભગવાન. અથવા તો કેટલા કારણ હોય છે? ભગવાનની ઈચ્છા. ભગવાન હા, ભગવાનની ઈચ્છા ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો કોઈ કાર્ય અગર સિદ્ધ થઈ રહ્યું છે ને તો એની પાછળ ભગવાન આપણને જણાવે છે ભગવદ્ ગીતામાં કે 5 કારણો હોઈ શકે છે. આજકાલ આપણે તો શું કહીએ, આ બધું આપણા હાથમાં છે, મહેનત કરો તો બધું જ પછી ઈઝી છે તમારી માટે, તમે કરી શકશો. તો ભગવાન આપણને સમજાવે છે, શું કહે છે કે હે મહાભાવ અર્જુન, વેદાંત અનુસાર સર્વ કર્મોની સિદ્ધિ માટે 5 કારણ હોય છે. હવે તું મારી પાસેથી તે વિશે સાંભળ. કયા કયા છે 5 કારણો? તો એક તો કર્મનું સ્થાન, એટલે કે કર્મ ક્યાં થવાનું છે, કઈ જગ્યાએ? તો આપણું શરીર. બીજો તો કર્તા, જે કરનાર છે, એટલે કે આપણે પોતે કરતા હોઈએ છીએ.
ત્રીજો તો વિભિન્ન ઇન્દ્રિયો, આપણી બધી ઇન્દ્રિયો દ્વારા જે કાર્ય આપણે કરવા જઈ રહ્યા છીએ, અને અનેક પ્રકારના પ્રયાસો, જે પ્રયાસો આપણે ઇન્દ્રિયોની મદદથી કરી રહ્યા છીએ એ કામની સફળતા માટે. અને બીજું તો સૌથી ઇમ્પોર્ટન્ટ છે તો છે પરમાત્મા. આ 5 પ્રકારના કારણ છે કોઈ પણ કાર્ય સિદ્ધ થવાને પાછળ. આપણને શું થાય છે, આજે કહેતા હોય છે ને કે બધું આપણી હાથમાં છે, આપણે મહેનત કરવાની, જાતે કરવાનું તો જ બધું થઈ જાય છે. તો આવું શક્ય નથી. ઘણા લોકોને આપણે જોતા હોઈએ છીએ ને કે આપણી કરતા પણ ઘણા લોકો વધારે મહેનત કરે છે. અથવા તો 2 બાળકો છે, બંને બાળકોએ સેમ ટાઈમ માટે એટલી સ્ટડી કરી હતી, એટલા જ ધ્યાનપૂર્વક ફોકસ પૂર્વક કર્યું, પરંતુ બંને બાળકોનો રિઝલ્ટ અલગ અલગ આવે. એવું થાય છે કે નહીં? તો જનરલી કોમ્પિટિટિવ એક્ઝામ હોય છે તેમાં આપણે જોતા હોઈએ છીએ કે કેટલા બધા લોકો છે, કેટલી મહેનત કરીને એક્ઝામ આપે, પરંતુ કોઈ એક જ એ ક્રેક કરી શકે ને, યુપીએસસી જેવી જે એક્ઝામ્સ હોય. તો શું કારણ શું છે? બધા જ હોશિયાર હતા, બધાએ આટલી 8-8 કલાક 10-10 કલાક પર ડે સ્ટડી કરી હતી. કારણ કે ફક્ત મહેનત જ એક કારણ નથી. આ 5 કારણમાંથી એક થઈ ગયું કે આપણે પ્રયાસ કર્યા અલગ અલગ ઇન્દ્રિયો દ્વારા. પરંતુ આ 5 કારણ જો મળી જાય, એ બધી વસ્તુમાં ટીક ટીક થઈ ગયો, તો આપણું કાર્ય છે એ સિદ્ધ થાય છે. પરમેશ્વરની ઈચ્છા પણ હોવી ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. પરમેશ્વરની ઈચ્છા એટલે કે અંતે જે પરમાત્મા છે, તો પરમાત્મા કેવી રીતે પરમાત્માની ઈચ્છા? તો આપણા જે કર્મો છે, પૂર્વજન્મના કર્મો છે, એ પણ અહીંયા પછી પરમાત્મા છે જે માયાદેવીને પછી એ પ્રમાણે આદેશ આપે, અને માયાદેવી એ પ્રકારની કન્ડિશન આપણી આજુબાજુ છે એ ક્રિએટ કરતા હોય. તો આ રીતે એ 5 કારણ છે. પરમાત્મા પણ એમાં જો પરમાત્માની પણ ઈચ્છા ભળેલી છે તો કોઈ પણ કાર્ય છે એ સફળ થાય છે. માટે જે મનુષ્ય આ 5 કારણોનો વિચાર કર્યા વિના માત્ર પોતાને જ એકમાત્ર કર્તા માને છે, તે નિસંદેહ બુદ્ધિમાન નથી અને વસ્તુને યથાર્થ રૂપે જોઈ શકતો નથી. લો ઓફ અટ્રેક્શન બધાએ સાંભળેલું હોય, ધ સિક્રેટ, આવા બધા જે સિદ્ધાંતો છે ને, કર્મના આકર્ષણના સિદ્ધાંતો. તમે કોઈ વસ્તુને શિદ્દતથી ચાહો તો આખી કાયનાત છે એ તમને અપાવી દેવા માટે પછી તત્પર રહે છે. આવા બધા ડાયલોગ્સ આપણે સાંભળતા હોઈએ છીએ ને, कोई चीज को अगर शिद्दत से चाहो तो पूरी कायनात तुम्हें वो दिलाने में जुट जाती है. तो आवा બધા ડાયલોગ છે. તો શું છે? તો ભગવાન કહે છે કે આ લો ઓફ અટ્રેક્શન ને ભગવાન અહીંયા કહે છે કે વધારે બુદ્ધિમાન નથી ગણાતા. પછી જો તમે માનો છો કે અમારા જ વિચાર કરવા માત્રથી જ કોઈ પણ વસ્તુ થઈ રહી છે, અમે જ કરતા છીએ, તો ભગવાન આવા લોકોની થિંકિંગ ને વધારે બુદ્ધિમાન નથી ગણતા. જે જ્ઞાનથી અસંખ્ય રૂપોમાં વિભક્ત થયેલા સર્વ જીવોમાં એક જ અભિવ્યક્ત આધ્યાત્મિક પ્રકૃતિ જોવામાં આવે છે, તે જ્ઞાનને સાત્વિક જાણવું. જ્ઞાનના પ્રકાર હવે ભગવાન આપણને જણાવી રહ્યા છે કે સાત્વિક જ્ઞાન કેવું કહેવાય? તો બધા અલગ અલગ જીવો છે અને બધામાં અવિભક્ત આધ્યાત્મિક પ્રકૃતિ, એટલે કે એના પહેલા પણ જે આપણને 5મા અધ્યાયમાં ભગવાને જણાવ્યું હતું. શું જણાવ્યું હતું? કે પંડિત વિશે. પંડિત કોને કહેવાય? તો વિદ્યા વિનય સંપન્ની બ્રાહ્મણી કવિ હસ્તિની શુની ચ અશ્વપાકી ચ પંડિત સમદર્શિન. પંડિત કોને કહેવાય? તો બધાને સમાન દ્રષ્ટિથી જોઈ છે. બધાને સમાન દ્રષ્ટિથી એટલે કે ગાય છે, કૂતરો છે, ચાંડાળ છે, તો કેવી રીતે ગાય જતી હોય તો એમ કહેવાનું કે આ તો કૂતરો જઈ રહ્યો છે? આવી રીતે નહીં, કારણ કે જોઈ શકે છે કે બધાની અંદર કોણ છે? બધા પોતપોતાના કર્મોના અકોર્ડિંગ બધાને અલગ અલગ જે યોની છે એમાં જન્મ મળ્યું છે, પરંતુ બધાના હૃદયમાં કોણ વિરાજમાન છે? તો મારા કૃષ્ણ બધાના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે વિરાજમાન છે. તો અહીંયા પણ ભગવાન કહે છે કે સાત્વિક જ્ઞાન કયું છે? તો બધાને એ સમાન દ્રષ્ટિથી જોઈ શકે છે. સમાન દ્રષ્ટિથી એટલે કે બધાની અંદર પરમાત્માના એને દર્શન થાય છે. આવી રીતે સમાન દ્રષ્ટિથી જોઈ શકે છે, તો સાત્વિક કહેવાય. પછી તો જે જ્ઞાનથી આવું જે જ્ઞાન છે તો એ સાત્વિક જ્ઞાન કહેવાય છે. સાચું જ્ઞાન એને મળ્યું છે. પછી તો જે જ્ઞાનથી મનુષ્ય જુદા જુદા શરીરોમાં જુદા જુદા પ્રકારના જીવ જોઈએ છે, તે જ્ઞાનને તું રજોગુણી જાણ. હા, આ વ્યક્તિ આ મારા ગામનું છે, આ બીજા ગામનું છે, આ મારા દેશનું છે, તે બીજા દેશનું છે, આ મારા જ્ઞાતિનું છે, તે બીજા જ્ઞાતિનું છે, આ મારો મિત્ર છે, આ મારો શત્રુ છે. આવી રીતે જો આપણે બધાને અલગ અલગ જોઈએ, બધા જીવ માત્રને પણ અલગ અલગ જોઈએ, તો શું થઈ ગયું? આવું જે જ્ઞાન છે આ પશુ છે. પશુ એટલે કે બસ ઉપભોગ કરવા માટે, મનુષ્યના ઉપભોગ કરવા માટે પ્રકૃતિમાં જેટલી પણ વસ્તુઓ છે એ માત્ર ને માત્ર મનુષ્યના ઉપભોગ કરવા માટે છે. આવું માનતા હોય, બધાને અલગ અલગ દ્રષ્ટિથી જોઈએ, તો ભગવાન કહે છે કે તમારું જે જ્ઞાન છે એ રજોગુણી છે, અને તે જ્ઞાન તામસી કહેવાય છે કે જેનાથી મનુષ્ય અતિ તુચ્છ એવા કોઈ પણ પ્રકારના કાર્યને સર્વે સર્વા માનીને તથા સત્યને જાણ્યા વિના તેમાં જ આસક્ત રહે છે. તો તમોગુણી જ્ઞાન છે. શું છે? તો જો આપણી એજ્યુકેશન સિસ્ટમ જે હમણાંની છે એ પણ કેવું જ્ઞાન છે કે એ જે સાધારણ જ્ઞાન છે આપણે જે લઈ રહ્યા છીએ,
અને જે આપણને ખબર છે કે આગળ જઈને ક્યાંય પણ આપણને એ કામ આવવાનું નથી. મેથ્સની કેટલી બધી ટર્મ્સ છે જે આપણે શીખતા હોઈએ છીએ. આજે ક્યુબ રૂટ નીકાળવાનું છે, ક્યાં આપણે એને અપ્લાય કરતા હોઈએ છીએ, ઘણી બધી એવી ટર્મ્સ છે. તો કોમ્પ્લિકેટેડ જે કોમ્પ્લેક્સ નંબર છે, આવું બધું આપણે એમાં જ આખો સમય આપણો વિતાવી દેતા હોઈએ જ્યારે શિક્ષણ લેતા હોઈએ છીએ ત્યારે, શું માનીને કે આ જ જ્ઞાન છે, આ જ સર્વે સર્વા છે. અને પછી શું થાય છે, તો પછી એ જ જ્ઞાન ઉપર આપણે પૂરો ફોકસ કરીએ, આટલા બધા વર્ષો છે એ બગાડીએ અને એમાં જ આસક્ત થઈ જઈએ છીએ. તો પછી શું થયું, આવું જે જ્ઞાન પ્રાપ્ત કર્યું એનો અર્થ એવું નથી કે ભૌતિક જે આજે મોડર્ન એજ્યુકેશન સિસ્ટમ છે એ આપણે લેવાનું નથી. તો આ જગતમાં સર્વાઈવ કરવા માટે અને હમણાંની આપણી જે એજ્યુકેશન સિસ્ટમ છે તો એને ફોલો કરવું જરૂરી થઈ ગયું છે. એટલા માટે કરવું જોઈએ, પરંતુ આધ્યાત્મિક જ્ઞાન પણ સાથે સાથે લેવું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આવું જે જ્ઞાન લેતા હોય તો શું છે, કોઈ તુચ્છ પ્રકારનું જ્ઞાન છે એને સર્વે સર્વા માની લઈએ. આતંકવાદીઓ કેવું કેવું જ્ઞાન આપેલું હોય છે એ લોકોને, તો કેટલા બધા નિર્દોષ લોકોની હત્યા કરે છે, શું માને, એને સર્વે સર્વા માની લેતા હોય. તો આવું જ્ઞાન છે એ તમોગુણમાં અવસ્થિત જ્ઞાન કહેવાય. જો તમોગુણ એટલે કાલે જ આપણે ચર્ચા કરી હતી, શાસ્ત્રોની વિરુદ્ધ. હવે કોઈ પણ શાસ્ત્ર લઈએ ને, કોઈ પણ શાસ્ત્રમાં એવું આપેલું હોઈ શકે કે કોઈ પણ ધર્મના શાસ્ત્રો લઈ લઈએ તો કોઈ પણ ધર્મના શાસ્ત્રમાં એવું હોઈ શકે કે તમે આટલા આટલા લોકોની હત્યા કરો તો તમને જે સ્વર્ગનું સુખ મળશે, પરંતુ આવું કર્યા કરે છે લોકો. વાસ્તવમાં એમણે ક્યારે પણ શાસ્ત્રો છે એ વાંચેલા હોતા નથી. તો પછી ભગવાન જણાવે છે તમોગુણી કહેવાય. શાસ્ત્રોથી ઉલટો કરવાનું એ થઈ ગયો તમોગુણ. કર્મના પ્રકાર હવે ભગવાન જણાવે છે. જે કર્મ નિયત થયેલું છે અને જે આસક્તિ, રાગ કે દ્વેષથી રહિત અને ફળની ઈચ્છા રાખ્યા વગર કરવામાં આવે છે તે સાત્વિક કહેવાય છે. આપણે જે કંઈ પણ કર્મો કરી રહ્યા છીએ આસક્તિ વિના, આસક્તિ કઈ, ફળની આસક્તિથી રહિત એ હોવું જોઈએ. તો કૃષ્ણને કર્મના પ્રકારને બધું આપણે કર્મયોગમાં ડિટેલમાં જોઈ ગયા છે. અકર્મ કરવું જોઈએ જે આપણને બાંધતું નથી, ને બાકીના 3 પ્રકારના કર્મ આપણે જોયું હતું કે બાંધે છે. અકર્મ એટલે કયું કર્મ? કૃષ્ણ પ્રીત્યર્થી કરવાનું. કૃષ્ણ પ્રીત્યાર્થે, કૃષ્ણને સેન્ટરમાં રાખીને જે કંઈ પણ કર્મ આપણે કરતા હોઈએ છીએ તો એ થઈ ગયું આપણું અકર્મ. તો 3 ગુણથી પણ ઉપરનું કહેવાય છે કર્મ. પરંતુ જે કાર્ય પોતાની ઈચ્છા તૃપ્તિ માટે મહાન પ્રયાસથી અને મિથ્યા અહંકારના ભાવથી કરાય છે તે રજોગુણી કહેવાય છે. હેતુ શું છે આ કર્મો કરવાનો? એક જ છે. શું હું તો કેટલું પણ કામ કરવા તૈયાર છું. શું કામ? ભાઈ મને આટલી સેલેરી મળશે, ઓવર ટાઈમ કરવા હું તૈયાર છું, તો રજોગુણી છે. આજકાલ આપણે જે જોતા હોઈએ છીએ ને, જનરલી મોટા ભાગના લોકો આ જ કેટેગરીમાં આવે છે. સવારથી લઈને રાત્રિ સુધી ઓવર ટાઈમ પણ કરવા તૈયાર થઈ જાય છે. શું કામ? બસ આટલી અમાઉન્ટ મને મળવી જોઈએ. જેનાથી કરવું શું છે, તો ફરીથી એવી જ વસ્તુઓ લેવી છે જેનાથી આ પોતાનું સેન્સ ગ્રેટિફિકેશન થયા કરે. જે કર્મ મોહવશ શાસ્ત્રોક્ત આદેશોની અવગણના કરીને અને ભાવિ બંધનની પરવા કર્યા વિના અથવા હિંસા કે બીજાને દુઃખ આપવા માટે કરવામાં આવે છે તે તામસી કહેવાય છે. ઘણા બધા લોકો હમણાં આપણે જે જોઈ રહ્યા હતા આતંકવાદીનો, તો આતંકવાદી જેવા જે લોકો છે હિંસા કરતા હોય છે. તો આવું બધું જે કર્મ છે તો કયું કહેવાય? એ તમોગુણી કર્મ કહેવામાં આવે છે. બીજાને દુઃખ આપવું, અલ્ટિમેટ ગોલ શું હોય છે એ લોકોનો? બસ બીજાને કેમ હેરાન કરી શકાય, કેમ એમની હિંસા કરી શકાય. હવે કર્મના પ્રકાર જોઈ ગયા છે અને કર્તાના પ્રકાર, જે કર્મ કરી રહ્યા છે એવા કર્તાના પ્રકાર હવે ભગવાન જણાવે છે. જે મનુષ્ય ભૌતિક ગુણોના સંસર્ગથી રહિત, કે આ જે ભૌતિક ગુણો છે પ્રકૃતિના 3 ગુણો, તો એના સંસર્ગથી રહિત થઈને અહંકાર વગર ધૈર્ય તથા ઉત્સાહપૂર્વક પોતાના કર્મ કરે છે અને સફળતા કે નિષ્ફળતામાં અવિચલિત રહે છે તે સાત્વિક કર્તા કહેવાય છે. તો જો ઉદાહરણ રૂપે આપેલું છે ને આપણા બધાના શ્રીલા પ્રભુપાદજી દેવનમાં જ આપણે એમની સ્ટોરી છે એ ડિટેલમાં જોઈ ગયા છીએ. તો અહીંયાથી જયારે નીકળે છે 70 યર્સની એજમાં, તો કેટલી બધી જે તકલીફો છે એ વેડફીને જાય છે કે નહીં. રસ્તામાં એમને 2 વખત હાર્ટ એટેક આવી જાય છે તો પણ એ છે વિચલિત થતા નથી. કોના માટે જાય છે? કૃષ્ણ પ્રીત્યાર્થી કર્મ કરવા જાય છે. હમણાં જે છે ગૌર પૂર્ણિમા આવી રહી છે, હોલીના દિવસે હોય છે ગૌર પૂર્ણિમા, એટલે કે ચૈતન્ય મહાપ્રભુનો જે જન્મ દિવસ આપણે કહી શકીએ તો એ ગૌર પૂર્ણિમા છે. તો હમણાં જ એક મેસેજ આવી રહ્યું હતું ને કે પ્રભુપાદજી લખે છે પોતાની ડાયરી જયારે અમેરિકામાં હોય છે ત્યારે, શું લખે છે કે ગૌર પૂર્ણિમાના દિવસે અહીંયા હું એકલો છું. કારણ કે જો ભારતમાં હોય, વૃંદાવન જેવા ધામમાં હોય
હવે 70+ ની એજમાં બધા લોકો જનરલી શું કરતા હોય, જે ભક્તો હોય એ બધાને વૃંદાવનનો મહિમા ખબર જ હોય છે, તો બધા શું કરતા હોય કે એ એજમાં તો જ્યાં પણ રહેતા હોય તો વૃંદાવન આવીને વાસ કરવા માટે આવી જાય છે. પરંતુ પ્રભુપાદ છે એ ત્યાંથી નીકળે છે, બહાર જાય છે, બીજા દેશમાં જાય છે, એટલી બધી તકલીફો સહન કરીને. કોના માટે? તો કૃષ્ણ પ્રીત્યાર્થે. મારા ગુરુએ મને કીધેલું હતું તો કૃષ્ણનો પ્રચાર મારે કરવું છે. ચૈતન્ય મહાપ્રભુનો જે આ સંકીર્તન જે આંદોલન છે એનો ફેલાવ મારે કરવાનું છે. તો જયારે ગૌર પૂર્ણિમા આવે છે તો પ્રભુપાદજી લખે છે કે અહીંયા હું એકલો છું આજે ગૌર પૂર્ણિમા દિવસે, કારણ કે સ્ટાર્ટિંગની વાત છે, હજી ગયા જ હતા તો હિપ્પીઓ ત્યારે આવતા હતા, એમની પાસે આવે, બેસી સંકીર્તનમાં એમની સાથે સહભાગી થાય ને પ્રસાદ ખાઈને જતા રહે, એવું એ કરતા હતા ત્યારે. તો જો ભારતમાં હોય, કોઈ ધામમાં હોય, વૃંદાવન, માયાપુર એવા ધામમાં હોય તો બધા ભક્તો સાથે મળીને કેટલો ઉત્સવ મનાવતા હોય છે. તો લખે છે પ્રભુપાદજી કે હું એકલો છું પરંતુ મને આ વાતની કોઈ પણ તકલીફ નથી. શું કામ? કારણ કે હું તો કૃષ્ણ માટે આવ્યો છું ને, મારે પોતાને માટે વિચારવું નથી, હું કૃષ્ણ માટે, કૃષ્ણના પ્રચાર માટે અહીંયા આવ્યો છું. તો આવા હોય છે શુદ્ધ ભક્તો. જો આ તો સતોગુણી કરતા આપણે જોઈ રહ્યા છીએ, પરંતુ પ્રભુપાદજીનો કેવો છે, જો શુદ્ધ સત્વમાં જયારે કરતા હોય ત્યારે આવો એ વિચાર કરતા હોય છે, પોતાની માટે ક્યારે પણ એ વિચારતા નથી. કૃષ્ણ માટે જે કઈ હું કરી રહ્યો છું એનાથી કૃષ્ણ કેવી રીતે પ્રસન્ન થશે એ જ એમના લાઈફનો છે એ ગોલ હોય છે. તો જયારે એ અમેરિકામાં રહે છે, આટલો બધો જે આપણને આમ થાય છે ને કે આટલી બધી સફળતા એમને મળી છે, તો એ સફળતાની પહેલા ભારતમાં પણ કેટલા પ્રયાસો કર્યા હતા ને, તો નિયર અબાઉટ 43 years સુધી અહીંયા ભારતમાં પણ, જયારે અમેરિકા ગયા ને એના પહેલા 43 years સુધી અહીંયા ભારતમાં એટલા બધા પ્રયત્નો કર્યા હતા. પછી ઝાંસીમાં લીગ ઓફ ડિવોટીસની એક સંસ્થા એ પણ શરૂ કરી હતી, પરંતુ ભારતમાં એ નિષ્ફળ જાય છે. હવે વિચાર કરો, 43 years સુધી જો નિષ્ફળતા મળે તો આપણે તો એક જ વખત પ્રયાસ કર્યો, ન થયું તો કેવા આપણે ગીવ અપ કરી દેતા હોઈએ છીએ. પરંતુ ભક્તો કેવા હોય છે ભગવાનના, એ વિચલિત થતા નથી. નિષ્ફળતા આવી કોઈ વાત નથી, એવું નથી કે ત્યારે એમને ખૂબ ડિપ્રેશન આવી ગયું, એન્ઝાઇટીમાં આવી ગયા પ્રભુપાદજી, રોજ એમને ઊંઘ નથી આવતી, સુતા પહેલા રોજ એક ગોળી લેવી પડે છે. આવું થયું? ન થયું. પછી જયારે એમને સફળતા મળે છે, અમેરિકા જાય છે અને 10 જ વર્ષમાં માત્ર 108 મંદિરો છે એ વિશ્વભરમાં મંદિરોની સ્થાપના કરી લે છે. આટલા બધા 5000 થી પણ વધારે શિષ્યો એમના જયારે બની જાય છે અને વિશ્વભરમાં આ જે હરિનામનું સંકીર્તન છે, હરિનામનું આ જે આંદોલન છે એનો પ્રચાર થાય છે, ખૂબ સફળતા એમને મળે છે. તો પછી ત્યારે એવું પડી કે એમને અહંકાર આવી ગયું, ખૂબ સફળ, હું એટલે કે સફળ. આપણે કાલે પણ વાત કરી હતી કે આપણે જયારે તિલક કરેલા હોઈએ આવું અને કંઠીમાળા પહેલા હોય તો આપણને જોઈને કોઈ શું પૂછતો હોય, બેડ બેગ છે આપણી પાસે જો હોય તો શું પૂછે, તમે હરે કૃષ્ણ વાળા છો ને? એવું કોઈ નથી કહેતું કે તમે પ્રભુપાદના ફોલોઅર છો. પ્રભુપાદની તો જનરલી જ્યાં સુધી આપણે આ વર્ગોમાં આવતા નથી ને ત્યાં સુધી તો આપણે જાણતા જ નથી. તો આપણે બધા ભક્તો છે ને એ પ્રભુપાદનો મહિમા કરે છે, ત્યારે પ્રભુપાદની આપણે પૂજા કરતા હોઈએ, કારણ કે એ આપણા બધાના શિક્ષા ગુરુ છે. તો ત્યારે આપણને ખબર પડે છે કે પ્રભુપાદ કોણ છે. શું કામ? કારણ કે પોતાને હંમેશા નેપથ્યમાં એમણે રાખેલું છે, ક્યારે પણ પોતાને આમ હાઇલાઇટ કરેલા નથી. તો બીજા જે સંપ્રદાય હોય છે ત્યાં આપણે જોતા હોઈએ ને કે ગુરુના નામથી જ એ પ્રચલિત હોય છે, હું બધાનો ગુરુ અને મારો ગુરુ કોણ? મારો ગુરુ કોઈ નહીં. આવા ગુરુઓ પોતે જ બનીને બેઠા હોય છે અને કૃષ્ણથી વિમુખ કરે એવું જ્ઞાન બધાને પીરસતા હોય છે જનરલી. તો પ્રભુપાદજી છે પોતાને ક્યારે પણ એ હાઇલાઇટ કરતા નથી અને કોઈ પણ પરિસ્થિતિ આવે, કેવા સંજોગો આવે છે, ક્યારે પણ એ વિચલિત થતા નથી અને સફળતા પણ મળે છે. તો એવું પણ નહીં કે એમને અહંકાર આવી જાય છે. અને ધૈર્ય અને ઉત્સાહ કેટલું હોય છે આ ઉંમરમાં. તો આપણને બધાને ખ્યાલ છે કે 70+ ની એજમાં આપણા ઘરમાં પણ વડીલો હોય તો થોડીક દૂર પણ એકલું જવાનું થાય, અથવા ક્યાંય નથી જતા ને ઘરમાં પણ જો બધા ગયા હોય ને એકલું એમને રહેવું પડે તો કેવું એમને થાય કે ઇનસિક્યોરિટીની ફિલિંગ આવે ને. પ્રભુપાદજી તો વિચાર કરો, એકલા માલવાહક જહાજમાં બેસીને આટલી દૂરી તય કરે છે. કોના માટે? તો કૃષ્ણ પ્રીત્યાર્થે. તો ભગવાનના જે ભક્તો છે કેટલી ઊંઘ કરતા હતા એ રાતના. આપણે બધાને તો એક દિવસ ઊંઘ સરખી ન થાય તો આપણી બધાની હાલત કેવી થઈ જાય છે બીજા દિવસે. ને પ્રભુપાદજી માત્ર 2 કલાકની ઊંઘ કરતા હતા. શું કામ? કારણ કે આ જે ભગવદ્ ગીતા છે, ભગવદ્ ગીતાના કેટલા અધ્યાય છે? 18 અધ્યાય છે. 18 અધ્યાયના 700 શ્લોકો આપણને બધાને આપ્યા છે. શ્લોકોના હવે જો ગુજરાતીમાં આપણી પાસે ભગવદ્ ગીતા છે તો પ્રભુપાદજી ત્યારે ઇંગ્લિશમાં કર્યું હતું અને એના જ કારણે બધી લેંગ્વેજીસમાં આપણી પાસે એ અવેલેબલ થઈ છે. તો પ્રત્યેક શબ્દ છે શ્લોકનો, તો પ્રત્યેક શબ્દનો અર્થ
આપણને ગુજરાતી ભાષામાં જોવા મળે. પછી અનુવાદ, અને અનુવાદની નીચે પણ મોટો એવો ભાવાર્થ હોય છે, જેમાં વેદોનો, ઉપનિષદોનો બધાનો સાર ત્યાં છે પ્રભુપાદજી આપણને આપી દે છે. કેટલી મહેનત કરી છે ને આપણી માટે, ઊંઘ પણ પ્રભુપાદજીએ લીધી નથી. પછી તો ભગવદ ગીતાના 700 શ્લોક છે. શ્રીમદ ભાગવતમના આપણે વિચાર પણ કરીએ, વાંચવું પણ આપણને કેવળ વાંચવાનું પણ કોઈ કહે તો આપણને તો એમ થાય કે ક્યારે મારી પૂરી થાય. શું કામ? કારણ કે 18,000 શ્લોકો છે, 12 સ્કંદ છે શ્રીમદ ભાગવતમના. અને એવી જ રીતે જેવી રીતે ભગવદ ગીતામાં આપ્યું છે, પ્રત્યેક શ્લોક એક શ્લોકનો આપણને એમ થાય સંસ્કૃત તો મને ક્યારે આવડતી નથી. સંસ્કૃત ભલે ને આપણે પહેલા આનાથી પહેલા જયારે પ્રભુપાદજીની કોઈ પણ પુસ્તક છે, આ જે ગ્રંથો છે, એનાથી પહેલા જો સંસ્કૃત આપણને ઉચ્ચારણ કરતા પણ ના આવડતા હોય ને, અને સમજમાં પણ ના આવડતા હોય ને, તો જયારે પ્રભુપાદજીને આપણે વાંચતા હોઈએ ને, તો આપણને ખબર પડે છે કે કેટલી ઈઝી કરી નાખી છે આપણી માટે. તો થોડોક ટાઈમ પણ રીડિંગ કરીએ ને કન્ટિન્યુઅસલી, 1 મહિના 2 મહિના, તો આપણને એમ થાય કે કેટલું બધું સંસ્કૃત પણ મને આવી ગયું છે. પછી એવી જ રીતે શ્લોકના દરેક શબ્દનું મિનિંગ, અનુવાદ અને ભાવાર્થ કેટલા 18,000 શ્લોકના. પછી ચૈતન્ય ચરિતામૃત છે, તો ચૈતન્ય ચરિતામૃતના પણ કેટલા શ્લોકના આપ્યા છે, તો એ પણ 11,555 શ્લોકોના. આવી જ રીતે ભાવાર્થો, અનુવાદ બધું પ્રભુપાદજીએ આપેલું છે. શું કામ? કારણ કે આપણે બધા છીએ, આપણા બધા જેવા જીવો છે, એ ભગવત ધામ સુધી પહોંચી શકે. આ જે ગ્રંથો છે, આ ગ્રંથો કેવા છે? કોઈ સામાન્ય ગ્રંથો નથી. પ્રભુપાદજીનો જો પુસ્તક, કેટલા બધા લોકોની સ્ટોરીઝ આપણને યુટ્યુબમાં જોવા મળી શકે છે, કે કેવળ એક ભગવદ ગીતા વાંચીને, અને એ પણ નહીં કે આખી વાંચી છે, હજી વાંચવાની શરૂઆત પણ કરી હોય ને, તો કેટલા બધા લોકોનું જીવન પરિવર્તન થઈ ગયું છે. કેટલા બધા લોકો તો સુસાઇડ કરતા કરતા અટકી ગયા છે. તો આવું દિવ્ય જ્ઞાન, આવું જે ગ્રંથ, દિવ્ય ગ્રંથો આપણને પ્રભુપાદજીએ આપ્યા છે. તો કેવા હોય છે કરતા? સત્વ ગુણથી પણ ઉપર પ્રભુપાદજી આવે છે. તો ક્યારે વિચલિત થતા નથી. સફળતા મળી ગઈ તો એવું નહીં કે અહંકાર આવી ગયું, અને નિષ્ફળતા મળી તો એવું પણ નહીં કે ખૂબ વિચલિત થઈ ગયા. અને એટલું જ ધૈર્ય અને ઉત્સાહ, કોઈ પણ એજ હોય, પરંતુ ધૈર્ય અને ઉત્સાહ એટલું જ હોય છે. શું કામ? કૃષ્ણ માટે કરી રહ્યા છે. પછી રજોગુણી કરતા કેવા હોય છે? તો જે કરતા કર્મ તથા કર્મફળમાં આસક્તિ રાખીને ફળો ભોગવવાની ઈચ્છા રાખે છે. હું કર્મ કરું છું કોના માટે? હું ફળનો ત્યાગ શું કામ કરું? મને એનો ફળ મળવો જોઈએ. તથા જે લોભી, હંમેશા ઈર્ષા કરનાર, અપવિત્ર તથા સુખ દુઃખથી વિચલિત થનારો હોય છે. થોડીક પણ આપણે તો બધા કેવા હોઈએ છીએ ને, તો થોડીક પણ આપણી મનની પ્રતિકૂળ કોઈ પરિસ્થિતિ આવી ગઈ તો આપણે એમાં વિચલિત થઈ જઈએ. અરે આપણે તો બહાર નીકળવાનું હોય અને વરસાદ ઓંચીતો આવી જાય તો આપણે તો એમાં પણ વિચલિત થઈ જતા હોઈએ છીએ. તો આવા કરતાને શું કહેવાય? તો રાજસી અર્થાત રજોગુણી કહેવાય છે. બધું ફળ છે મારે મળવું જોઈએ. જે કરતા હંમેશા શાસ્ત્ર આજ્ઞા વિરુદ્ધ કર્મ કરે છે. શાસ્ત્રમાં છે ને એનાથી ઉલટું. જો રજોગુણી કરતા કેવા છે કે શાસ્ત્રોને ફોલો નથી કરતા. સત્વગુણી છે તો શાસ્ત્રોને ટોટલ ફોલો કરે છે, અને રજોગુણી છે તો શાસ્ત્રોમાં એમને ખબર નથી પડતી કરવાનું શું છે, આ કરવું કે તે કરવું, શું કરવું. પરંતુ તમોગુણી કરતા કેવા છે? તો જે શાસ્ત્રમાં આપેલું છે એક્ઝેક્ટ એનું ઉલટું કરવાનું. જે ભૌતિકતાવાદી, જિદ્દી, કપટી તથા અન્ય લોકોનું અપમાન કરવામાં કાબેલ હોય છે, અને જે સદા આળસુ, ખિન્ન તથા કામ કરવામાં નાહક ઢીલ કરનાર હોય છે. મંગળા આરતી તમે અટેન્ડ કરશો? હા કરીશું અમે. ક્યારે કરશો તમે? ખૂબ ઇમ્પોર્ટન્ટ છે એનું, ખૂબ જણાવે છે ક્લાસમાં. તો હા કરીશું ને, કાલે કરીશું, નક્કી વહેલો ઉઠીશ કાલે. બીજા દિવસે આજે નહીં, આજે થોડીક ઠંડી વધારે છે, કાલે નક્કી કરીશ. પછી તો આમ કરતા કરતા સન્ડે આવી જાય. સન્ડે ના એક જ તો દિવસ મળે છે મને, એ પણ આરામ નહીં કરવાનું. તો આવી રીતના એ હોય છે, ક્યારે પણ કઈ કરી શકતા નથી. 14મા અધ્યાયમાં આપણે ડિટેલમાં જોઈ ગયા છીએ તમોગુણી જે કરતા છે કેવા હોય છે. તો આવા કરતાને તમોગુણી કહેવામાં આવે છે. હવે જો અન્ય લોકોનું અપમાન કરવામાં, બોસ હોય, કોઈ બોસ એવા હોય છે ને કે કેવી રીતે પોતાના એમ્પ્લોય છે તો એમને બોલાવે અને એકદમથી ઝાટકી કાઢે ને એકદમ એમનું અપમાનજનક વાતો કરે, ને પછી એમાં પણ એમને ગર્વ થતું હોય છે, જોયું કેવું એને ઝાટકી કાઢ્યું મેં. તો આવી રીતે કોઈનું પણ અપમાન તરત જ કરી દેતા હોય છે. એ થઈ ગયા તમોગુણી કરતા. હવે બુદ્ધિના પ્રકાર છે ભગવાન જણાવે છે. હે પાર્થ, જે સમજણ દ્વારા મનુષ્ય જાણી શકે છે કે શું કરવા યોગ્ય છે અને શું કરવા યોગ્ય નથી. આવું જે વિવેક જેને કહીએ ને, કે ખબર પડે કે કરવું શું જોઈએ ને શું નહીં, તો શેનો ભય રાખવો જોઈએ અને શેનાથી ભય પામવું ન જોઈએ. આપણે જોઈ રહ્યા હતા અર્જુનજી જયારે કારણ આપી રહ્યા હતા યુદ્ધ ન કરવાનો, વિષાદ કરી રહ્યા હતા, ત્યારે એમને ભય હતું. કયું ભય હતું? 5 કારણો જોયા હતા કે અર્જુન જે યુદ્ધ કરવા માટે ના પાડે છે એમાંથી એક હતું ને ભય. કઈ વસ્તુનો ભય હતો એમને?
કુલધર્મનો પોતાના નાશ. સ્વજનોને મારવા નો ભય હતો. મારવાથી શું સ્વજન- થશે એવું હતું એમને? સ્વજનને ખોઈ બેસવું એટલે એનું મૃત્યુ થઈ જવું. 5 કારણો યાદ કરો, કયા કયા હતા? પહેલું કયું હતું? કરુણા હતું ને પહેલું કારણ. કરુણાના કારણે ના પાડી રહ્યા હતા અર્જુનજી યુદ્ધ કરવા માટે, બધું ભૂલાઈ ગયું છે. પછી બીજું કોઈ આનંદ નથી, અને ત્રીજો હતો ને કે પાપનો ભય. પાપનો ભય લાગી રહ્યું હતું ને અર્જુનજીને. શું કામ? જેને શાસ્ત્રોનો નોલેજ હોય એ લોકો જે ભક્તો છે ભગવાનના, એમને ભય લાગે છે કે આ કરીશ તો મને પાપ અને પુણ્યનો જેને ખબર હોય તો એ લોકોને ભય લાગે. તો પછી એ જે બુદ્ધિ, જે સત્વગુણી બુદ્ધિ છે એમાં એમ એ ભેદ કરી શકે છે કે ના આ કરીશ તો મને પાપ લાગશે. તો એટલા માટે ભય કઈ વસ્તુથી રાખવું જોઈએ અને કઈ વસ્તુથી નહીં, એ બધું એ જાણતા હોય છે. તો શું બંધન કરતા છે અને શું મુક્તિ આપનાર છે? બંધન કરતા શું છે? તો પોતાની હું ઇન્દ્રિય તૃપ્તિ માટે જે કંઈ પણ કરીશ તો એ થઈ ગયું મને બંધન કરતા. બંધન કરતા એટલે આમ હાથો બાંધી દેવા. બંધન કરતા એટલે શું કરી દે છે, કેવી રીતે બાંધે છે? કઈ રીતે બંધાઈ જઈએ આપણે? કર્મથી. હા, કર્મથી ના બંધનથી બંધાઈને પછી શું થાય? એક શું છે? આ જે જન્મ મૃત્યુ છે, આ ચક્રમાં આપણે બંધાઈ જઈએ છીએ. ફરીથી જન્મ, ફરીથી મૃત્યુ, આ જ બંધન કરતા થઈ જાય છે. અને શું મુક્તિ આપનાર છે? મુક્તિ આપનાર એટલે કે આ જન્મ મૃત્યુના ચક્રથી આપણને કઈ વસ્તુ છે એ મુક્તિ આપી શકે? કોણ આપણને મુક્તિ આપી શકે છે? કોણ આપી શકે છે જન્મ મૃત્યુના ચક્રથી મુક્તિ? શ્રી કૃષ્ણ ભગવાન. શ્રી કૃષ્ણ ભગવાન. શ્રી કૃષ્ણ ભગવાન. મુક્તિદાતા એ કેવલ અને કેવલ મુકુંદ છે. બાકી બીજા દેવી દેવતાઓના શરણે આપણે જઈએ તો એ આપણને મુક્તિ ના અપાવી શકે. શું કામ? કારણ કે શિવજી કહે છે કે મુક્તિ આપનાર તો મુકુંદ જ છે, એટલે કે કૃષ્ણ જ છે. એ આપણને અપાવી શકે મુક્તિ. તો આવી બુદ્ધિ છે તો ભગવાન કહે છે સત્વગુણમાં રહેલી છે. હે પ્રથાપુત્રો, જે બુદ્ધિ ધર્મ તથા અધર્મ, કરવા યોગ્ય અને કરવા માટે અયોગ્ય કર્મનો ભેદ કરી શકતી નથી, એ રાજસી અર્થાત રજોગુણી હોય છે. ખબર જ નથી પડતી કે આ કરું કે નહીં, આ કરું તો ધર્મ છે કે અધર્મ છે. આવો ભેદ નથી કરી શકતી ને, તો રજોગુણી બુદ્ધિ છે. પછી તો જે બુદ્ધિ મોહ તથા અંધકારને વશ થઈને અધર્મને ધર્મ તથા ધર્મને અધર્મ માને છે અને હંમેશા અવળી દિશામાં પ્રયાસ કરે છે, તે હે પાર્થો તામસી બુદ્ધિ છે. જો ઉલટું જ કરવાનું, શાસ્ત્રમાં છે એનું ઉલટું, અને બીજું જે અધર્મ છે એને ધર્મ માની લેવાનું. જો એટલે કેટલી અવગતિ થાય આવી બુદ્ધિથી. તો આ છે ભગવાન કહે છે કે તમોગુણી બુદ્ધિ છે. જો આતંકવાદીની વાત કરી રહ્યા હતા ને, અહીંયા ઉદાહરણ આપેલું છે કે આતંકવાદી જો કેટલા નિર્દોષ લોકો છે એમને મારી નાખી છે કે નહીં? શું કામ? તો એને ધર્મ માન્યા. આટલું મોટું અધર્મ કરવું ને એને પછી માનતા શું હોય કે આ જ ધર્મ છે અમારો. તો તામસી બુદ્ધિ છે. સુખના પ્રકાર. હવે સુખના પ્રકારો ભગવાન જણાવે છે કે જે શરૂઆતમાં ઝેર જેવું લાગે પરંતુ અંતે અમૃત સમાન હોય છે, તથા મનુષ્યમાં આત્મ સાક્ષાત્કાર જાગૃત કરે છે, તે સાત્વિક સુખ હોય છે. જો જયારે કોઈ આપણો બાળક છે એ નાનો હોય, નાના બાળકને ઉછેરવા માટે કેટલી બધી તકલીફો છે એ આપણને સહન કરવી પડે છે. બધાને ખ્યાલ છે, બધા અહીંયા પેરેન્ટ્સ હશે તો બધાને ખ્યાલ છે કે બાળકને નાનું હોય એટલા તો ઉજાગરા કરવા પડે છે રાત્રિના આપણને, અને રાત્રે ઘડી ઘડી ચેક કરવું પડે છે કાંઈ એને ખરાબ તો નથી કરી નાખ્યું. તો ભીનામાં હોય તો એને ભીનામાંથી કાઢી દેવાનું. આપણે ભીનામાં સૂતા હોઈએ અને બાળકને આપણે કેવું સૂકું ને સરસ એને રાખતા હોઈએ છીએ કે નહીં? તો બાળકોને ઉછેરવા માટે કેટલી બધી તકલીફો કોઈ પણ માતા પિતા છે એ વેડફતા હોય છે. તો ત્યારે આપણને એમ થાય કે એ જે સુખ છે કેવું છે, તો એ ઝેર જેવું આપણને ત્યારે પ્રતીત થાય. પરંતુ જયારે મોટું થાય પછી તો ભગવાનને કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર કરે અથવા તો ભગવાનની ભક્તિમય સેવા કરે, નામ જપ કરે, ત્યારે આપણને બધાને કેવો આનંદ થાય કે નહીં? તો આ તો સત્વગુણથી પણ ઉપરનું સુખ થયું. પરંતુ અહીંયા જો જણાવેલું છે, હવે કોઈ પણ અહીંયા ઉદાહરણ લઈએ ને કે કોઈ પણ ભૌતિક જગતનું પણ કાર્ય લઈએ તો શરૂઆતમાં બધાને સ્ટ્રગલ કરવી પડે છે કે નહીં? કોઈ પણ મોટીથી મોટી કંપનીના માલિકને આપણે લઈ લઈએ તો એ જ કહે છે કે જયારે શરૂઆત કરી ત્યારે ઇન્વેસ્ટ કરવું પડે છે, કેટલા બધા રાત્રે ત્યારે પણ ઉજાગરા કરવા પડે, દિવસ રાત્રિ જોયા વગર કર્મ કરીએ ત્યારે કોઈ પણ સક્સેસફુલ કોઈ કંપની અથવા કોઈ બિઝનેસ છે એ થઈ શકે છે. એના માટે પણ કરતા હોઈએ છીએ. પરંતુ એ સત્વગુણમાં પછી જયારે સેટ થઈ જાય તો એ આપણને સુખ આપે છે કે નહીં?
પરંતુ આ સત્વગુણમાં ન ગણાવી શકાય. શું કામ? કારણ કે અહીંયા આત્મ સાક્ષાત્કાર વાળું મિસિંગ છે. તો જે આપણને પછીથી આનંદ આપે અને આત્મ સાક્ષાત્કાર માટે જાગૃત કરે, પ્રેરિત કરે કે અરે તમે મનુષ્ય જીવનમાં આપણો ઉદ્દેશ્ય શું છે એ જાણવા માટે જયારે પ્રયત્ન કરવા માંડે તો પછી એને કહેવામાં આવી શકે કે સાત્વિક સુખ છે. પછી તો રાજસિક સુખ કયું છે? જે સુખ ઇન્દ્રિયો દ્વારા તેમના વિષયોના સંસર્ગથી પ્રાપ્ત થાય છે અને જે શરૂઆતમાં અમૃત જેવું પણ અંતે ઝેર જેવું હોય છે તે રજોગુણી કહેવાય છે. કોઈ પણ અહીંયા ભૌતિક જગતના રિલેશનશિપ છે, નવા નવા કોઈ રિલેશનશિપમાં આવી ત્યારે કેવું થાય છે? શરૂમાં તો એકદમ આપણને થાય કે કેટલું સુખ છે, કેટલું આનંદની અનુભૂતિ થાય છે. ને પછી થોડોક સમય વીતી ગયો તો એ જ રિલેશનશિપ છે તો ત્યારે કેવું થાય છે? ખૂબ એકબીજાના વિચાર છે એ મળતા નથી, તો એકબીજા સાથે શું થાય? તો ત્યારે ખૂબ મતભેદ થાય અને ત્યારે આપણને શું લાગે કે અરે ક્યાંથી હું ફસાઈ ગયો આ રિલેશનશિપમાં, એના કરતા તો લગ્ન જ ન કર્યા હોત, આવું લાગવા માંડે કે નહીં? અથવા તો કોઈ માતાજી છે તો એમને એવું થાય કે અહીંયા તો તો લગ્ન કરીને હું તો ફસાઈ ગઈ છું, તો જેલમાં આવી ગઈ છું, જાણે કે કોની સાથે વાત કરવાનું, કોની સાથે નહીં, આ બધું જ મારી ઉપર તો બંધી જ આવી ગયું છે. તો એ કોઈ પણ રિલેશનશિપમાં એક સ્પેસ આપવી ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. જે આપતા નથી તો શું થાય? આવી બધી પ્રોબ્લેમ્સ થયા કરે ને ત્યારે શું લાગે આપણને? અંતે એનું પરિણામ ઝેર જેવું થાય. પછી તો તમોગુણી, તો જે સુખ આત્મ સાક્ષાત્કાર પ્રતિ અંધ છે. આત્મ સાક્ષાત્કાર શું છે એ તો વળી ખબર જ નથી અહીંયા તો. જે શરૂઆતથી અંત સુધી ભ્રમણા છે અને જે નિદ્રા, આળસ તથા પ્રમાદમાંથી ઉત્પન્ન થાય છે તે તામસી કહેવાય છે. શરૂઆતમાં પણ ક્યારેય સુખ આપતું નથી. આપણને એવું થાય કે જે આલ્કોહોલ લઈ રહ્યા છે તો એનો ટેસ્ટ જે હોય છે કેવું હોય છે? તો એ ત્યારે પણ આનંદ નથી આપતું. અથવા તો કોઈ પણ આ જે એડિક્ટેડ વસ્તુઓ છે, વ્યસન છે, એ નશાવાળી જે કઈ પણ વસ્તુ છે તો શરૂઆતમાં પણ એ આનંદદાયી નથી. એનો જે ટેસ્ટ હોય છે એ ત્યારે પણ આનંદ નથી આપતો અને અંતમાં પણ એ આનંદ આપતો નથી. શરૂઆતથી પણ ઝેર જેવું છે ને એનું અંત સુધી પણ પરિણામ છે એ ઝેર જેવું લાગે છે. સત્વગુણી સુખ જે ભગવાન કહેતા હતા કે પહેલા તમારે ઝેર જેવું લાગે છે, તો જયારે આપણે ભગવાનનું જો ભક્તિમય સેવા જયારે કરીએ ને તો આપણને એ તો કેવું ઝેર જેવું લાગે. એક માળા કરવી કેટલી આપણને અઘરી લાગે, ક્યારે મારી માળા છે એ પૂર્ણ થશે. અથવા તો 16 માળા માટે કોઈ કહી દે તો 16 માળા ક્યારે પૂરી થાય? તો મારાથી થાય જ નહીં. એકાદશીના તો કહી રહ્યા છે માતાજી કે 16 માળા જપ કરવાનું છે, તો 16 માળા કરવા માંડી જઈએ આપણે તો ત્યારે આપણને શું થાય? ક્યારે પૂરી થશે મારી 16 માળા? ક્યારે પૂરી થાય? ને થઈ ગઈ તો હા, એકવાર ની થઈ ગઈ 16 માળા, જપ પૂરો. તો પહેલા ઝેર જેવું લાગી શકે, પરંતુ એના જે ફળ છે, એનું જે પરિણામ છે એ અમૃત આપનારું હોય છે. અમૃત સમાન એનું પરિણામ આપણને મળે છે. તો શાંતિ, પ્રિયતા, આત્મસંયમ. હવે 4 વર્ણો, 4 વર્ણ વિશે ભગવાન જણાવે છે. વર્ણ વ્યવસ્થાની વાત આવી ગઈ તો ઓહો, જાતિવાદ. ભારતમાં શું છે? જાતિવાદ ખૂબ છે. કયા કયા છે 4 વર્ણો એ પહેલા મને જણાવો તમે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. ખૂબ સરસ. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. તો ચોથા જ અધ્યાયમાં ભગવાને જણાવી દીધું હતું કે બ્રાહ્મણનો પુત્ર છે તો બ્રાહ્મણ કહેવાય કે નહીં? ના. ડોક્ટર નો પુત્ર છે તો આપણે કહીએ કે ડોક્ટર છે. આ નાના પુત્રને પણ આ ડોક્ટર છે. શું કામ? ડોક્ટર ના ઘરે જન્મ થયું છે એટલે ડોક્ટર છે. અથવા તો એન્જિનિયર ના ઘરે જન્મ થયેલો છે તો સિવિલ એન્જિનિયર છે. તો આવું આપણે કહી શકીએ એ બાળકને? એન્જિનિયર ને ત્યાં જન્મ થયું છે તો આ પણ એન્જિનિયર છે એવું કહેતા હોઈએ છીએ. તો ભગવાને ભગવદ ગીતામાં ખૂબ ક્લિયર જણાવ્યું છે કે 4 વર્ણ છે ભગવાને પોતે આપેલા છે. ચાતુર્વર્ણે મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગશ. એવું નથી કીધું કે જન્મ વિભાગશ, કે જન્મના અનુસાર. હરે કૃષ્ણ. તો ભગવાને પણ ખૂબ ક્લિયરલી કહી જ દીધું છે ને ભગવદ ગીતામાં કે 4 વર્ણ મેં જ આપ્યા છે, પરંતુ ગુણ અને કર્મની અનુસાર, જન્મ અનુસાર નહીં. પરંતુ વચમાં એવું થયું, કાલાંતરે એવું થયું કે અમુક લોકો જે છે એને સમજવામાં એમણે મિસ્ટેક કરી અને બીજાની સમક્ષ પણ એને રોંગ વેમાં પ્રસ્તુત કર્યું છે. તો એના કારણે આપણે એમ ન કહી શકીએ કે આખી વર્ણ વ્યવસ્થા છે એ જ બેકાર છે, એવું આપણે ન કહી શકીએ. શું કામ? કારણ કે કોઈ પણ કન્ટ્રીમાં આપણે જઈએ, રશિયા લઈ લો, પાકિસ્તાન લઈ લો, ચાઇના લઈ લો,
કોઈ પણ કન્ટ્રીમાં આપણને નથી દેખાતા આ 4 વર્ણ છે. એ એજ્યુકેટર્સ ત્યાં નથી હોતા કે જે જ્ઞાન આપતા હોય. પછી તો જે આવે છે મર્કન્ટાઇલ વર્ગ છે, બિઝનેસ ક્લાસ જે છે, તો એ નથી હોતું. બિઝનેસ ક્લાસ બધી કન્ટ્રીઝમાં નથી હોતું. એના પાછળ તો જે આવે છે કે એડમિનિસ્ટ્રેટિવ જે ક્લાસ છે, જે શાસન કરતું હોય, રક્ષણ કરતું હોય, આર્મી બધી દેશો પાસે નથી. અને શુદ્ર વર્ગો એટલે કે જે સર્વિસીસ આપતા હોય આવા વર્ગો નથી બીજા દેશોમાં. બધી દેશોમાં આપણને જોવા મળે છે કે 4 પ્રકારના લોકો છે. હરે કૃષ્ણ. તો કોઈ પણ કન્ટ્રીમાં જઈએ તો 4 વર્ણ તો ત્યાં આપણને જોવા જ મળે છે. પરંતુ ભારતમાં કેવું છે, એક તો અમુક લોકોની જે આપણે વાત કરી કે જે રોંગ વેમાં પ્રસ્તુત કર્યું હતું, જેની કારણે થોડુંક આ જે વિકૃત સ્વરૂપ એનું થઈ ગયું હતું. અને બીજો સૌથી ઇમ્પોર્ટન્ટ શું છે, તો ટીવીમાં અમે જોયું છે, ટીવીના મૂવીઝમાં એવું બધું બતાવતા હતા. શું કે હા, કોઈ શૂદ્રને જો અડી ગયું તો રામ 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 હોય તો મારે સ્નાન કરવું પડશે, આવું બધું કહેતા હોય છે. તો ચૈતન્ય મહાપ્રભુ આપણને શું જણાવે છે કે કલિયુગમાં બધા જે મનુષ્ય છે એ શુદ્ર છે. શું કામ? કારણ કે જો બદલામાં આપણે જે કંઈ પણ કર્મ કરીએ એના બદલામાં જો આપણે સેલરી લેતા હોઈએ છીએ તો એ શુદ્ર કેટેગરી થઈ ગઈ છે. તો આ મુજબ આપણે જોવા જઈએ તો બધા જ ડોક્ટર હોય કે એન્જિનિયર હોય, સોફ્ટવેર એન્જિનિયર છે, સેલરી નથી લેતા, લે છે ને, તો એ પણ થઈ ગયા શુદ્ર. તો સોફ્ટવેર એન્જિનિયરને અડી લઈએ તો આપણે કહીએ રામ રામ રામ, હવે મારે તો સ્નાન કરવું પડશે, દૂર હટ શુદ્ર. શુદ્ર ક્યાંયનું એવું કહેતા હોઈએ છીએ? નથી કહેતા ને. તો આ સમજવાનું ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો અમુક ગુણ છે, જે ગુણ તમારામાં હોય તો તમે બ્રાહ્મણ કહેવાઓ છો. તો હવે ભગવાન છે બ્રાહ્મણોના ગુણ આપણને બતાવી રહ્યા છે. કયા કયા છે? તો બ્રાહ્મણની ઘરે તમારો જન્મ થયું છે તો તમે બ્રાહ્મણ નથી. ડોક્ટરની ઘરે જન્મ છે તો ડોક્ટર નથી. તમારે એ 12th સાયન્સ પાસ કરવું પડશે. આગળ મેડિકલ સાયન્સનું નોલેજ છે એ તમારે 4.5 વર્ષ સુધી લેવું પડશે. ઇન્ટર્નશિપ કરવી પડે. આ બધી પ્રોસિજરથી તમે પસાર થાવ ત્યારે તમે ડોક્ટર કહેવાઓ છો. તો બ્રાહ્મણના ઘરે જન્મ હોવાથી માત્ર તમે બ્રાહ્મણ નથી. તમે આ ગુણો કેળવ્યા છે, આ ગુણો છે તમારામાં, તો તમે બ્રાહ્મણ કહેવાઓ છો. કયા કયા ગુણો? તો ભગવાન જણાવે છે શાંતિ પ્રિયતા, આત્મ સંયમ, પોતાની ઇન્દ્રિયોને વશમાં રાખવું, તપ, તપસ્યા પણ આપણે કાલના અધ્યાયમાં ભગવાને આપણને જણાવી દીધું હતું. તો બાહ્ય તપ હોય છે, વાણીનું તપ હોય છે, શરીરનું તપ હોય છે અને મનનું તપ હોય છે. પવિત્રતા, તો બાહ્ય પવિત્રતા તો બ્રાહ્મણ જે હોય ને, તો એકચ્યુઅલમાં જે શાસ્ત્રમાં વર્ણન છે એ મુજબ બ્રાહ્મણોએ 3 વખત સ્નાન કરવું જોઈએ. તો આ મિનિમમ 3 વખત. તો આવી રીતે પવિત્રતા બાહ્ય જાળવવાની છે. અને આંતરિક પવિત્રતા કેવી રીતે? તો મહામંત્રનો જપ કરીને આભ્યાંગ શુચિ છે, જે આભ્યાંગ પવિત્રતા છે એ ડેવલપ થાય છે. સહિષ્ણુતા, સહનશીલતા હોવી જોઈએ. સત્યનિષ્ઠા, સત્યપરાયણ હોવું જોઈએ બ્રાહ્મણ જે છે. આજકાલ તો આપણે જોતા હોઈએ છીએ બ્રાહ્મણના કુળમાં જન્મ છે પરંતુ કર્મો કેવા છે, બિઝનેસ પણ કરતા હોય છે. તો ત્યાં બિઝનેસમાં બધાને ખબર છે કે સત્ય આપણે કેટલું બોલતા હોઈએ છીએ. ત્યાં જ્ઞાન, જ્ઞાન એટલે કે જે ભૌતિક જગતનું જ્ઞાન છે આ બધું જ્ઞાન, અને વિજ્ઞાન એટલે પરમેશ્વર પરમાત્મા વિશેનું જે છે એ વિજ્ઞાન બધું જ એને હોય. તથા ધાર્મિકતા, આ સર્વ સ્વાભાવિક ગુણો છે કે જેમના થકી બ્રાહ્મણો કર્મ કરે છે. આ જો ગુણો હોય તો પછી આ ગુણો સાથે કર્મ કરે તો એ બ્રાહ્મણ કહેવાય છે. અધરવાઇઝ નહીં. આ બધા ગુણો છે ને બધામાં ટીક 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 હોય તો તમે બ્રાહ્મણ કહેવાઓ. એવું નથી કે બ્રાહ્મણની ઘરે જન્મ માત્રથી. તો હવે ઇસ્કોનનું મોટો જે છે મોટિવ છે એ શું છે? તો પ્રભુપાદજીને ફરીથી જે વર્ણ વ્યવસ્થા છે ને જે કૃષ્ણે આપણને આપી છે તો એ ફરીથી એસ્ટાબ્લિશ કરવાની. તો સૌથી ઇમ્પોર્ટન્ટ તો જે કહેવામાં આવે ને કે માથું, તો માથું જે છે હેડ છે એ બ્રાહ્મણો છે. એટલા માટે પહેલા બ્રાહ્મણ બનવા માટે સત્વ ગુણમાં બધાને લાવવા માટે ઇસ્કોન છે એ કાર્યરત રહે છે. તો એનું ઉદ્દેશ્ય છે કે બધા લોકોને પહેલા સાત્વિક બનાવવાનું, જેનાથી પછી એ શુદ્ધિકરણ થઈને કોઈ પણ આપણે ગુણમાં છીએ તો ત્યાંથી જો શુદ્ર પણ. હવે આપણે જોયું ને જે હિપ્પીસ હતા તો એ કઈ કેટેગરીમાં આવે? આ 4 વર્ણમાંથી. તો શુદ્રથી પણ નીચેની જે કેટેગરી છે
એમાં એ હિપ્પીઓ આવતા હતા, તો પણ એને શુદ્ધ સત્વગુણમાં, એટલે કે આ ત્રણેય ગુણથી પણ ઉપર અને બ્રાહ્મણથી પણ ઉપર કોણ આવે? તો વૈષ્ણવો આવે. તો ત્યાં સુધી લઈ આવ્યા ને પ્રભુપાદ. તો અહીંયા એ જ મોટિવ છે, પેલા તો બધાને બ્રાહ્મણના લેવલ સુધી લઈ આવવાનું, અને પછી ભગવાનના શુદ્ધ ભક્ત બનાવવાનું. એટલા માટે ઇસ્કોન છે એ કાર્યરત છે. તો ઇસ્કોનમાં આ બધા નિયમોનું જે પાલન કરતા હોય છે, પછી એમને દીક્ષા આપવામાં આવે છે. પહેલી જે દીક્ષા થાય છે એની પાછળ બ્રાહ્મણ દીક્ષા, જ્યાં જનેઉ પણ આપવામાં આવે છે. ઘણા બધા લોકોએ પ્રભુપાદજીનો આ વાતને લઈને ખૂબ વિરોધ કર્યો હતો. શું કામ? કારણ કે આ બધા ફોરેનર છે, બધા તો માંસ મદિરા બધું વ્યભિચાર બધું તો કરી રહ્યા હતા, એમને તમે જનેઉ આપી રહ્યા છો, તો શું કામ? કારણ કે આ જો ગુણ અને કર્મ હોય તો ભગવાન કહે છે કે તમે બ્રાહ્મણ કહેવાઓ. તો એ લોકોએ પછી કરીને મહેનત, આ તપસ્યા, આ બધા ગુણો પોતામાં ડેવલપ કર્યા કે નહીં? આટલું બધું જે કંઈ પણ કરી રહ્યા હતા બધું છોડી દીધું. પ્રભુપાદ જે 4 નિયમો આપ્યા છે, 4 નિયમોનું પાલન કરતા થઈ ગયા અને હરિનામનું જપ કરતા થઈ ગયા છે. તો પછી જયારે આટલી શુદ્ધતા આવે છે ત્યારે જ એમને દીક્ષા આપવામાં આવે છે. આપણું તો કેવું હોય, તો આપણાથી તો જનરલ તપ વિશે કહે છે ભગવાન, તો આપણાથી તો જનરલ ડુંગળી લસણ છે એ પણ આપણાથી છૂટતું નથી. પરંતુ આ ફોરેનર તો કેટલું બધું લેતા હતા, બધું છોડી દીધું ને. તો હેડ છે એ બ્રાહ્મણો છે વર્ણ વ્યવસ્થાનો, તો એટલા માટે આ હેડ ઉપર કામ પહેલા કરવાનું ખૂબ જરૂરી છે પ્રભુપાદ કહે છે. બીજો તો આવે છે ક્ષત્રિય છે, ક્ષત્રિયોના લક્ષણો આવે છે. કયા કયા છે? તો વીરતા, વીરતા હોવી ક્ષત્રિયમાં ખૂબ ઇમ્પોર્ટન્ટ છે ને. શક્તિ, ક્ષત્રિયોનું કામ જ શું હોય છે? તો રક્ષણ આપવું, પ્રજાને રક્ષણ આપવું એ ક્ષત્રિયોનું મુખ્ય કામ છે એ હોય છે. તો વીરતા હોવી, શક્તિ હોવી, શક્તિ હોય હવે એમનામાં તો જ તો આપણને રક્ષણ આપી શકે ને. પછી તો સંકલ્પ, દૃઢ સંકલ્પ એમનામાં હોય છે. દૃઢ સંકલ્પ હોય ત્યારે જ એ કોઈ પણ વાત છે એ કરી શકે છે ને, કે યુદ્ધ માટે નીકળ્યા છે તો યુદ્ધ ત્યારે કરી શકે. દક્ષતા હોવી જોઈએ, જે કઈ કામ કરી રહ્યા છે એ ખૂબ દક્ષતાપૂર્વક સાવધાનીપૂર્વક કરે છે. યુદ્ધમાં ધૈર્ય, ધૈર્ય હોવું જોઈએ. ઉદારતા, તથા ઉદારતા કેવી? તો જો મનથી પણ ક્ષત્રિયો છે એ ઉદાર હતા. તથા નેતૃત્વ, કોઈ પણ પહેલી વખત જો કોઈ ભૂલ કરે તો ક્ષમા કરવાની, ક્ષમા પણ આપવાની, આવા બધા ગુણો ક્ષત્રિયોમાં હોય છે. નેતૃત્વ કરવાના જે ગુણ છે. તો ઘણા બધા લોકો જે ક્ષત્રિયના ઘરે જન્મ એટલે ક્ષત્રિય આપણે એમને કહી શકીએ? આ તો બ્લડ છે, ખૂન છે, લોહીનો ટીપો જોઈને જો આ ડરી જાય કોઈ બાળક, તો આપણે એમ કહી શકીએ કે ક્ષત્રિય છે? શું કામ? ક્ષત્રિયના ઘરે જન્મ છે તો ક્ષત્રિય નથી. આ બધા ગુણો છે. કોઈ ક્ષત્રિયનું મુખ્ય કાર્ય જે છે રક્ષણ આપવું. કોઈ માતાજીને કોઈ હેરાન કરી રહ્યું છે તો ત્યાં જઈને એટલા એમાં છે કે એટલી શક્તિ છે એનામાં કે ત્યાં જઈને એમને રોકે, એમનો વિરોધ કરે અને રક્ષણ આપી શકે કોઈ પણ માતાજીને, તો એ કહેવાય ક્ષત્રિય. પછી તો આગળ જણાવે છે ખેતી, ગૌરક્ષા અને વેપાર વૈશ્યના સ્વાભાવિક કર્મ છે. તો જે મુખ્ય શાસ્ત્રોમાં પણ વર્ણન છે શું? તો આપણી જે અર્થવ્યવસ્થા છે ને એનો મુખ્ય જે ભાગ છે કયું છે? તો ખેતી છે, ગૌરક્ષા છે અને વેપાર. તો ખેતીને ખૂબ ઇમ્પોર્ટન્ટ આપેલું છે શાસ્ત્રમાં પણ. અને પ્રભુપાદજી તો કહે જ છે ને આપણને કે જો કોઈ પણ વ્યક્તિ પાસે થોડીક પોતાની જમીન છે, થોડીક ભૂમિ છે અને એક ગાય છે ને તો એટલું પર્યાપ્ત છે એના જીવન નિર્વાહ માટે. તો આવી રીતે આપણે સિમ્પલ લિવિંગ એન્ડ હાઈ થિંકિંગ કરી શકીએ છીએ. આપણે તો ઉલટો કરતા હોઈએ છીએ. આપણે શું કરીએ કે રહેન સહેન છે એ હાઈ થઈ ગયું છે અને પછી થિંકિંગ છે કેવી થઈ ગઈ છે? આપણે તો એકદમ લો લેવલની થિંકિંગ આપણી થઈ ગઈ છે. તો ખૂબ જરૂરી છે સમજવાનું. આપણે તો જે સવારથી રાત્રિ સુધી કામ જ કરીએ, પછી ભક્તિમય સેવા એના માટે અમારી પાસે ટાઈમ નથી. તો પછી ટાઈમ કઈ વસ્તુ માટે છે? હા, કામ કરીએ, પૈસા કમાવીએ, એ ક્યાં સુધી કામ આવશે તમને? એ તો બસ તિજોરી સુધી રહેવાના છે. મૃત્યુની પાછળ જયારે શરીરનો ત્યાગ કરીશું તો તિજોરી સુધી. પછી કોની માટે ટાઈમ છે તમારી પાસે? પત્ની પાસે છે. પત્ની ક્યાં સુધી સાથ આપશે? મૃત્યુની પાછળ ઉમરા સુધી. હજી કોના માટે ટાઈમ છે? બાળકો માટે છે. બાળકો ક્યાં સુધી આવશે? સ્મશાન ભૂમિ સુધી. પછી તો જે જન્મો જન્મ સુધી તમે અધમથી અધમ યોનિમાં પણ તમારો સાથ આપશે કૃષ્ણ, એની માટે ટાઈમ છે? ના, એની માટે મારી પાસે ટાઈમ નથી. આપણું તો એવું હોય છે ને. તો અહીંયા ભગવાન છે એ જણાવી રહ્યા છે કે આ વૈશ્યોના કર્મો છે. તો વૈશ્ય છે, શું કામ? વૈશ્યને પેટનો ભાગ, ઉદરનો ભાગ છે એ વૈશ્યને કહેવામાં આવે છે. શું કામ? તો પછી બધાને એમ થાય કે જોયું, થયું ને, ભેદભાવ કર્યું કે નહીં, જાતિ ભેદ. બ્રાહ્મણોને કીધું માથું છે એને, શું વૈશ્યો છે તો એમને કહે છે કે પેટનો ભાગ છે. જે ક્ષત્રિયો છે એમને કહેવામાં આવે છે કે બાહુનો ભાગ છે ભગવાનનું. શું કામ? કારણ કે બાહુથી જ બધા કર્મ, રક્ષાનું કર્મ કરી શકીએ છીએ. એટલા માટે હવે અહીંયા પેટ છે, ઉદર છે એ વ્યાપારીઓને કીધેલું છે, વૈશ્યોને. શું કામ? તો જો
આખા શરીરને પોષણ જો આપવું હોય તો દરેક અંગને ભોજન આપીએ છીએ આપણે કે ઉદરને ભોજન આપીએ છીએ? ઉદરને ભોજન આપીએ ને, પેટને ભોજન આપીએ તો આખા શરીરને પોષણ એનું મળી રહે છે. તો સેમ વે આ જે વેપારી વર્ગ છે એ શું કરતા હોય છે? તો બાકીની 3 જે વર્ણ વ્યવસ્થા છે એ કોના ઉપર ટકેલી છે? વૈશ્યોના ઉપર ટકેલી છે. શું કામ? કારણ કે બ્રાહ્મણ છે તો ભિક્ષાટન કરતા હતા. તો કારણ કે પોતાનો જે સમય છે એ વધારે એ ઉચ્ચતર જે ધ્યેય છે એના માટે એ વેડવતા હતા. તો એટલે પોતાનું અલગથી કોઈ બિઝનેસ કરવાનું, એના એ વાતમાં સમય વેસ્ટ કરવાનું અથવા તો સંગ્રહ કરવાની પણ છૂટ બ્રાહ્મણોને નહોતી ને, એટલે ભિક્ષાટન કરીને એ જીવન નિર્વાહ કરતા. તો કોના ઉપર ડિપેન્ડન્ટ છે? તો વૈશ્યો ઉપર. પછી તો ક્ષત્રિયો કર લે છે, એ પણ કોના ઉપર ડિપેન્ડન્ટ છે? તો એ પણ ડિપેન્ડન્ટ છે વૈશ્યોની ઉપર. શુદ્રો પણ છે કે સેલરી માટે, એ પણ વૈશ્યો પર ડિપેન્ડન્ટ છે. તો આવી રીતે જે વૈશ્ય છે એ ઉદરનો ભાગ છે કે બધા જ પછી વર્ણ વ્યવસ્થાની 4 વર્ણની એ અને વર્ણ વ્યવસ્થાની પર તો એ છે કે પોષણ પૂરું પાડે છે. એટલા માટે ઉદરનું ભાગ કીધેલું છે. અને શુદ્રોને પગનું ભાગ કીધેલું છે. પગનું ભાગ શું કામ? તો પગ કોઈ પણ એક જગ્યાથી બીજા જગ્યા માટે જવું હોય આપણે તો શું આપણે યુઝ કરતા હોઈએ છીએ? પગના સહાયતાથી જ આપણે જઈ શકીએ છીએ કે નહીં? જો પગ ન હોય તો સેમ વે આ જે શુદ્રો છે એ જે ઉપરની જે 3 વ્યવસ્થા છે વર્ણ વ્યવસ્થા, એમને જયારે સહાયક બને છે ત્યારે જ કોઈ પણ વ્યવસ્થા છે એ સુચારુ રૂપથી ચાલી શકે છે. ખૂબ ઇમ્પોર્ટન્ટ છે ને. તો આવી રીતે 4 વ્યવસ્થા છે ભગવાને આપી છે. તો એવું નહીં કે શુદ્ર છે તો પછી એ ભગવત પ્રાપ્તિ નહીં કરી શકે. કરી શકીએ છીએ ને, કૃષ્ણને સેન્ટરમાં રાખીને. ઘણા બધા ભક્તો છે જ ને, પરંતુ ઇસ્કોનમાં ક્યારે પણ આવો ભેદ વર્ણ વ્યવસ્થાને લઈને કરવામાં આવતો નથી. બધા માટે ભગવાન છે એ સમાન છે. તો 4 વર્ણમાંથી કોણ ભગવાનને શરણે જઈ શકે છે? જે જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન છે અને જે સર્વવ્યાપી છે તે ભગવાનની ઉપાસના કરીને મનુષ્ય પોતાના નિયત કર્મો કરતો રહીને પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે. તો જે પણ આપણે વર્ણ વ્યવસ્થામાં આવતા હોઈએ છીએ, આપણને એમ થાય ને કે અચ્છા તો હું વેપારી છું, વૈશ્ય વર્ગમાં આવું અથવા હું શુદ્ર છું તો ભગવત પ્રાપ્તિ નહીં થઈ શકે. તો આ વર્ણ વ્યવસ્થા જ એવી બનાવેલી છે કે તમારા જે કંઈ પણ નિયત કર્મો છે એ તમે બજાવતા તમે પરમેશ્વરની પ્રાપ્તિ કરી શકો છો. કયું ઉદાહરણ આપેલું છે અહીંયા? જો પિક્ચરમાં એક આપણે સ્ટોરી જોઈ હતી, કોઈને ખ્યાલ છે? નારદજી આવીને ઉપદેશ કરે છે. કયા વ્યક્તિની એ સ્ટોરી હતી? પિક્ચર જોઈને જીવજંતુને હટાવે છે હા એ જ છે. તો શું નામ હતું એ ખ્યાલ છે કોઈને? હા, એ પેલા બધાને મારવાનું કામ કરતો હતો પોતાના જીવન નિર્વાહ માટે. એને કઈક બધાને તડપાવતો હતો, એટલે કઈક બધા અંગો કાપીને એને તડપાવતો, મારી નતો નાખતો પણ તડપાવતો. આ પરિસ્થિતિમાં મૂકી દેતો હતો. મૃગારી યાદ આપ્યું હવે બધાને? જોઈ ગયા છે ને આપણે મૃગારીની ઘટના? તો એ કયા વર્ણમાં આવે? પછી 4 વર્ણમાંથી તો શુદ્રમાં આવે તો ના, શુદ્રથી પણ નીચલી વર્ણમાં એ આવે છે. શું કામ? કારણ કે કામ કેવો કરતો હતો? માતાજીએ જણાવ્યું ને હમણાં, કોઈ પણ પશુ છે એને એ અધમરી અવસ્થામાં છોડી દેતો હતો. તો પછી નારદજી આવીને ઉપદેશ જયારે કરે છે ત્યારે પછી એને જ્ઞાન થાય છે અને એ નારદજીના કહેવા પ્રમાણે જ બધું જે એનું આવી રીતના કમાવેલું હતું એ બધાને વેચી દે છે અને એક કુટીરમાં રહે છે અને હરિનામ પછી લેતો હોય છે. તો શું થાય છે? શુદ્ધિકરણ એની થાય છે. અને જોયું ને પછી કેટલી શુદ્ધિકરણ થઈ ગઈ, એના ચહેરા પર એટલું તેજ આવી ગયું કે પછી આખા ગામના લોકોને એમ થાય છે કે કોઈ તેજસ્વી પુરુષ આવ્યો છે અહીંયા. ને બધા એટલું ભરી ભરીને પછી એને આપે છે. તો નારદજી અને પર્વત મુનિ ફરીથી જયારે આવે છે ત્યારે એ શું કરે છે કે એ જગ્યા દંડવત કરતા પહેલા પોતાના ઉત્તરી વસ્ત્રથી એ જગ્યાને પહેલા ક્લીન કરીને પછી દંડવત કરે છે. તો આટલી શુદ્ધતા કેવી રીતે આવી ગઈ? તો આવું નથી કે આ તો શુદ્રથી પણ નીચલી અવસ્થામાં હતો કે નહીં. તો કોઈ પણ આપણે વર્ણ વ્યવસ્થામાં આવીએ પરંતુ ત્યાં જો પોતાના નિયત કર્તવ્ય છે એ જો આપણે કરતા હોઈએ તો આપણે પૂર્ણત્વ પ્રાપ્ત એટલે કે ભગવત પ્રાપ્તિ આપણે ત્યાંથી પણ કરી શકીએ છીએ. અન્ય કોઈના સ્વધર્મ રૂપ કર્મને સ્વીકારીને તેને સારી રીતે કરવા કરતા પોતાના નિયત સ્વધર્મ રૂપ કરીને કર્મને કરતા રહેવું વધારે સારું છે. આજકાલ તો આપણે ખૂબ ટ્રેન્ડ જ બની ગયું છે. શું? તો બસ બીજા જે કરી રહ્યા છે એ જ આપણે કરવાનું છે. આપણે પોતાના બાળકોને તો આ જ રેસમાં ધકેલી રહ્યા છીએ. આપણે તો જોતા જ નથી. ભગવાન વારંવાર જણાવે જ છે ને આપણને સ્વધર્મ રૂપ એ દરેક વ્યક્તિનો એક સાયકોફિઝિકલ એક નેચર હોય છે, એના અનુસાર એ કર્મ કરી શકે છે. પરંતુ આપણે શું કરીએ? ના, હા તારા ક્લાસમાં
40 લોકો છે ને, 40 લોકો શું કરી રહ્યા છે એ જ તારે કરવાનું છે. બધા મેડિકલ માટે પ્રિપેરેશન કરી રહ્યા છે, તારે પણ મેડિકલ નહીં તો એન્જિનિયરિંગ, બસ આ બંને. આની સિવાય તો આપણને કઈ ખબર જ હોતી નથી ને સૂઝતું જ નથી. તો બસ આ જ તારે કરવાનું છે. તો આવી રીતે આપણે પોતાના બાળકોને પછી બધા જ આ જે રેસ છે, ડોન્કી રેસ છે એકચ્યુઅલમાં, એમાં આપણે ધકેલી દેતા હોઈએ છીએ. ભલે પછી તે ક્ષતિયુક્ત રીતે કરવામાં આવતું હોય, પોતાના સ્વભાવ પ્રમાણેનું નિર્દિષ્ટ કર્મ કદાપી પાપથી પ્રભાવિત થતું નથી. કે આપણું જો અર્જુનજી છે, અર્જુનજીનો સ્વભાવ શું છે? ક્ષત્રિય. તો એમણે એ જ કર્મ કરવું જોઈએ, યુદ્ધ અહીંયા કરવું જોઈએ. એ કહી રહ્યા હતા ને, સ્ટાર્ટિંગમાં આપણે જોયું કે સંન્યાસ લઈ લેવું છે મારું. પછી ભગવાન એમને ના પાડે છે ને, કહે છે ને કે ના, તું જો સંન્યાસ લઈ લઈશ ને તો પણ તું ત્યાં જો જોઈશ કે કોઈની સાથે કઈ ખોટું થઈ રહ્યું છે તો તરત જ તું ત્યાં જઈને પોતાના શસ્ત્રો છે એ ઉપાડી લઈશ. તો આવી રીતે આપણું જે કઈ સાયકોફિઝિકલ નેચર છે એના અનુસાર આપણે જે કર્મ છે એ કરવું જોઈએ. તો અહીંયા જો આપેલું છે ને કે એક કોમ્પિટિશન રાખેલી છે. કઈ કોમ્પિટિશન? ઝાડ ઉપર ચડવાનું છે. જે ઝાડ ઉપર પહેલો ચડી જશે એ વિનર. આજકાલ આપણું જે એજ્યુકેશન સિસ્ટમ છે ને, મોસ્ટ ઓફ ધ પેરેન્ટ્સ પોતાના બાળકો સાથે આજ કરે છે. શું કરે છે? રેસ છે, બસ પહોંચવાનું છે, આ હાઈએસ્ટ સ્કોર તમારે કરવાનું છે. એ કેવી રેસ છે કે બધા જ અલગ અલગ પ્રાણીઓ છે ને, જો બર્ડ પણ છે, ત્યાં મંકી છે, વાંદરા છે, પેંગ્વિન પણ છે, હાથી છે, માછલી પણ છે અને કૂતરો છે. તો આ બધા અલગ અલગ જાતના પ્રાણીઓ છે ને. હવે ઝાડ ઉપર પહેલા કોણ ચડી જશે? જો માછલી તો ક્યારે ઝાડ ઉપર ચડી શકશે? તો એનો અર્થ થાય કે માછલીમાં તો કોઈ ગુણ જ નથી. કોણ ચડી જાય પહેલો આ રેસમાં? વાંદરો. વાંદરો. પક્ષી છે, તો પક્ષી તો પક્ષી. તો આપણે આપણા બાળકો સાથે શું કરી રહ્યા છીએ? આ જ કરી રહ્યા છીએ. એનું કોઈક એક નેચર છે, એ નેચરના અનુસાર એને આપણે ફ્રીડમ આપવી જોઈએ. જો પહેલાના શાસ્ત્રો જોઈએ તો આપણને ખબર પડે છે કે બાળકોને સ્વતંત્રતા આપવામાં આવતી હતી કે પોતે સિલેક્ટ કરી શકે કે કઈ ફિલ્ડમાં પોતાને જવાનું છે. પરંતુ આપણે તો આ ફ્રીડમ પણ પોતાના બાળકો પાસેથી લઈ લીધી છે. જોવું જોઈએ કે કયા ગુણ એ ધરાવી રહ્યું છે, કઈ વાતમાં એને ઇન્ટરેસ્ટ છે, તો એના અનુસાર એને સિલેક્ટ કરવાનું હોય છે. આ પ્રમાણે જે દિવ્ય અવસ્થામાં રહેલો હોય છે તે તરત જ પરબ્રહ્મની અનુભૂતિ કરે છે અને પૂર્ણપણે આનંદમય બને છે. તે કદાપી શોક કરતો નથી કે કશાયની કામના પણ કરતો નથી. તે જીવ માત્ર પર સમભાવ રાખે છે. તે અવસ્થામાં તે મારી શુદ્ધ ભક્તિ પામે છે. તો જો જે ભક્તો હોય છે આ શું કામ આનંદમાં આટલું રહી શકે છે? કારણ કે એમને ખબર છે કે એમને જે પરબ્રહ્મની અનુભૂતિ થઈ ગઈ છે. કેવી રીતે થઈ ગઈ છે? જયારે એમનામાં શુદ્ધતા આવી છે, હરિનામ નું જપ કરીને શુદ્ધતા આવી જાય ત્યારે પછી એમને ખબર પડે છે કે વાસ્તવિક સત્યને એ જોઈ શકે છે. આત્મા અને પરમાત્માનું જ્ઞાન થઈ જાય છે અને પોતાની અંદર જ એમને આનંદની અનુભૂતિ થઈ જાય છે. જો જય પતાકા સ્વામી મહારાજ છે, પરમ પૂજ્ય જય પતાકા સ્વામી મહારાજજી, તો એ અહીંયા એકદમ ફિટ છે. એમનું દાખલું છે એ બેસી છે. તો ફોરેન થી પ્રભુપાદજી સાથે જયારે ભારત આવે છે તો પછી પ્રભુપાદજી એમના માટે ભારત આવવા માટે વિઝા લઈ રહ્યા હતા. વિઝા લે છે તો કાયમી ભારત માટેનું એમને વિઝા જોઈતો હતું. તો બધા કહે છે કે અરે બધા અહીંયાથી ત્યાં અમેરિકા જવા માટે એટલું તલપપટ થતા હોય છે, તમે ભારત માટેનું વિઝા લઈ રહ્યા છો? તો કેવા હોય છે ભગવાનના ભક્તો? જો ગુરુનો આદેશ એ ફોલો કરતા હોય છે અને આ રીતે પછી એ પોતાની માટે કોઈ કામના એમની હોતી જ નથી. કૃષ્ણ પ્રીત્યાર્થે જ એ કર્મ કરતા હોય છે. મને કેવળ ભક્તિ દ્વારા જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે મૂળ રૂપે જાણી શકાય છે. વારંવાર ભગવાન છે ભગવદ ગીતામાં એક જ વાત જણાવે છે. કઈ? ભગવાનને કેવી રીતે જાણી શકીશું? આપણે ભક્તિમય સેવા કરીશું. અધરવાઇઝ તો ભગવાને આપણને જણાવી દીધું હતું. શું? તો હું નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃતો, કે હું મૂર્ખોની સમક્ષ પોતાને પ્રકટ કરતો નથી. યોગ માયાનો પડદો છે એ આવી જાય છે. તો આવી રીતે કેવલ અને કેવલ ભક્તિમય સેવાથી જ આપણે કૃષ્ણને મૂળ રૂપમાં જાણી શકીએ છીએ. અને આવી ભક્તિ વળી જ્યારે મનુષ્ય મારી પૂર્ણ ચેતનામાં હોય છે ત્યારે તે વૈકુંઠ જગતમાં પ્રવેશ કરી શકે છે. તો અનન્ય ભક્તિ, અવ્યભિચારણ ભક્તિ વિશે ભગવાન છે વારંવાર ભગવદ ગીતામાં આપણને જણાવે છે. જયારે આવી ભક્તિ કરીશું તો જ આપણને વૈકુંઠ જગતમાં ભગવાનના ધામમાં પ્રવેશ મળી શકે છે. નવદા ભક્તિ જો અહીંયા બતાવેલી છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. આ 9 પગથિયા છે જેનાથી આપણે કૃષ્ણની ભક્તિ કરી શકીએ છીએ. તો મધનો સ્વાદ જો ચાખવું હોય ને તો ઊંડે ઉતરવું પડે. ઢાંકણું છે ને કોઈ બરણીનો, એ ખોલવું પડે ને ઊંડે ઉતરવું પડે તો મધનો સ્વાદ લઈ શકીએ છીએ. બહારથી જ આપણે એનો સ્વાદ લઈ શકતા નથી. તો
તો સેમ વે કૃષ્ણને જો જાણવું છે તો આવું નહીં કે બસ એક વખત ભગવદ ગીતાનો ક્લાસ કરી ગયું હું એટલે કે ભક્ત થઈ ગયો, બધું મેં જાણી લીધું છે. એક તો આ દિવ્ય જ્ઞાન છે, એક વખતમાં આપણે એને કેટલું સમજી શકીએ છીએ. તો વારંવાર તમે આ ક્લાસ છે એના માટે તમે આવો, વારંવાર લેવલ 1 છે એ તમે કરો તો ઊંડા આપણે ઉતરીએ. જેમ જેમ ઊંડા ઉતરીશું, આ ભક્તિમય સેવા કરીશું તો આપણે કૃષ્ણને એમના મૂળમાં જાણી શકીશું. તો કોઈ પણ અમ્યુઝમેન્ટ પાર્ક છે ત્યાં આપણે જો જઈએ, વોટર પાર્કમાં જઈએ તો આપણી પાસે શું હોવું જોઈએ? ટિકિટ હોવું જોઈએ ને. તો ત્યાં આપણને એક બેન્ડ જેવું બાંધવા માટે હાથમાં આપે છે ને ટિકિટ જોઈને. તો સેમ વે જ્યારે આપણે કૃષ્ણના ધામમાં જવાનું છે, ગોલોક વૃંદાવન ધામમાં પ્રવેશ જોઈએ, તો ત્યાં પણ આપણને પૂછવામાં આવે છે ટિકિટ ક્યાં છે તમારી? કઈ છે આપણી બધાની ટિકિટ? તો ભક્તિની ટિકિટ છે. ભક્તિમય સેવા કરીશું, નામ જપ કરીશું, એ આપણી ટિકિટ છે. એ જો હશે તો જ ત્યાં આપણને એન્ટ્રી મળવાની છે, બીજો કોઈ એના માટે રસ્તો છે જ નહીં. મારા રક્ષણમાં રહેલો મારો શુદ્ધ ભક્ત બધા પ્રકારના કાર્યો કરતો હોવા છતાં મારી કૃપાથી સનાતન તથા અવિનાશી ધામને પ્રાપ્ત કરી છે. આપણે જોયું ને કે આપણને એમ થાય કે હું પણ જે કામ કરું છું સવારથી લઈને રાત્રિ સુધી, ભગવાનના ભક્તો પણ છે, બ્રહ્મચારીઓ છે, એ પણ તો કામ કરી રહ્યા છે. એમની પાસે અલગ અલગ સેવાઓ હોય છે. કોઈ મંદિરને ચલાવવું હોય તો એનું પણ આખું અકાઉન્ટ રાખવામાં આવે છે. જો ઇસ્કોનના મંદિરોમાં ઓડિટ થતું હોય છે ત્યાં બધી રિપોર્ટ આપવી હોય છે એ લોકોને કે કેટલો જે છે ધનરાશિ કેટલી પ્રાપ્ત થઈ છે, કે કઈ કઈ વસ્તુમાં કેટલો ધન તમે છે એ એક્સપેન્ડ કર્યું છે, એ બધું ડિટેલમાં આપવાનું હોય છે. તો પછી ભક્તો પણ ખૂબ વ્યસ્ત હોય છે કારણ કે ભગવાન માટે કર્મ કરે છે, પરંતુ ફરક શું છે? તો ભગવાન કહે છે કે આ બધા પ્રકારના કાર્યો કરીને પણ એ ભગવાનની કૃપાથી ભગવાનના ધામને પામે છે, ગોલોક વૃંદાવન ધામને એ પ્રાપ્ત કરી શકે છે. શું કામ? કારણ કે કૃષ્ણ માટે કર્મ કરી રહ્યા છે. તો જો તું મારામાં ચિત્તવાળો થઈશ તો તું મારી કૃપાથી બધા જીવનના સર્વ વિઘ્નોને ઓળંગી જઈશ. આ જે ભવસાગર છે એ કેટલું મોટું છે. કોઈ સાગર, અહીંયા પણ એક સાગર લઈ લઈએ, એક સાગરને પાર કરવું છે, આપણને તો દેખાતું જ નથી કે ક્યાં એનો અંત છે. એને પાર કરવું કેટલું દુષ્કર હોય છે કે નહીં આપણી માટે. તો એવી જ રીતે આ જે ભવસાગર છે એને પાર કરવું, આપણે જો પોતાની મેળે એને પાર કરવા જઈએ તો એ ખૂબ જ ડિફિકલ્ટ છે. પરંતુ જો મિથ્યા અહંકાર વશ તું આવી ચેતના એટલે કે ભાવનામાં કાર્ય કરીશ નહીં અને મારી વાત સાંભળીશ નહીં તો તું નષ્ટ થઈ જઈશ. તો જો ભગવાન જે આદેશ આપી રહ્યા છે ભગવદ ગીતામાં, એટલે ક્લિયરલી આપણને આદેશ આપી રહ્યા છે, તો એ જો આપણે નહીં માનીએ તો આને ક્યારે પણ આપણે પાર કરી શકીશું નહીં. અને ભગવાનનો આદેશ માનીએ તો પછી ભગવાન કહે છે કે આજે સાગરને પાર કરવું કેટલું મુશ્કેલ છે. પરંતુ જો ગાય છે, ગાયના પગના છાપા જ્યારે જમીન, જે ગીલી જમીન હોય એના ઉપર જ્યારે પડે ત્યારે કેવું નાનકડું આવું બની જાય છે કે નહીં, નાનકડું કુંડ જેવું. તો એ કેટલું નાનકડું હોય છે અને એમાં જો પાણી ભરી દઈએ તો નાનો બાળક પણ છે એને ઇઝીલી ક્રોસ કરી શકે છે ને. તો ભગવાન કહે છે કે બસ આ ભવસાગર છે ને તારી માટે આટલું જ નાનું બની જાય. ક્યારે? જ્યારે તું મારા આદેશનું પાલન કરીશ, ભક્તિની સેવા કરીશ, તારી માટે પણ આ ભવસાગર છે ને આટલું નાનકડું બની જાય કે ઇઝીલી તું એને પાર કરી શકીશ. તો જો અહીંયા ભક્ત આપણે એના પહેલા પણ જોયું હતું કેવી રીતે સમુદ્રમાં તણાઈ રહ્યું છે ને શું કરે છે છેલ્લે? તો ભગવાનની શરણાગતિ એ સ્વીકાર કરે છે. અને પછી ભગવાને કીધું જ છે ને કે હું પોતે એનો ઉદ્ધાર કરવા માટે આવું છું. જે મારી શુદ્ધ ભક્તિમાં વ્યસ્ત હોય છે, રત હોય છે, એ વ્યક્તિનો ઉદ્ધાર કરવા માટે હું પોતે આવું છું. ભગવાન ધારે તો મોકલી શકે ને, પોતાના દેવી દેવતાઓ છે બધા એમના અધિકારીઓ છે, પરંતુ નહીં, ભગવાન પોતે આવે છે અને જો હાથ લંબાવીને કહે છે ને કે તું અહીંયા હેરાન થવા માટે નથી બનેલો, તારી પ્રકૃતિ મારા જેવી છે, સચિત અને આનંદ, આવી જાને. શું કામ અહીંયા હેરાન થાય છે? તો શું કામ આપણે ક્લાસના શરૂઆતમાં અને એન્ડમાં હાથ ઊંચા કરીને આપણે કૃષ્ણની શરણાગતિ સ્વીકારી છે, એટલે આપણે હરે કૃષ્ણ મહામંત્ર જ્યારે પણ બોલતા હોઈએ ત્યારે બંને હાથ આપણે ઊંચા કરીને બોલતા હોઈએ છીએ. તો હે અર્જુન, પરમેશ્વર જીવ માત્રના હૃદયમાં વસે છે. એની પહેલા પણ 13મા અધ્યાયમાં ભગવાને આપણને જણાવ્યું હતું કે હૃદયમાં બેઠા છે અને કયું બે કામ કરે છે પરમેશ્વર બધાના હૃદયમાં બેઠા બેઠા? આપણને જોવાનું, સાક્ષી ભાવે જોઈ છે, ઉપદ્રષ્ટા, અને બીજું અને આપણને સાચા રસ્તો બતાવે છે પોતાના જ્ઞાન. અનુમંતા હતું કે જે કઈ કરી રહ્યા છે એની અનુમતિ આપે છે. જો આપણને એમ થાય ને શું કામ અનુમતિ આપે છે, કઈ કરી અમને બતાવતા શું કામ નહીં કે આ તો તારો રોંગ છે? તો ભગવાન આપણને જણાવે છે. આપણને એમ થાય ને કે અંદરથી એક અવાજ આવી હતી કે આ આવું બોલતું નહીં, આવું કરતું નહીં, પરંતુ આપણે તો એ માનતા જ નથી, અવગણના કરી દઈએ છીએ. તો ભગવાન છે એ આપણને અનુમતિ આપે છે. આપણને ઈચ્છા હતી ને
ભોગવવાની. એટલે પછી ભગવાન આપણને આ ભૌતિક જગતમાં મોકલે છે અહીંયા. કૃષ્ણથી આપણે ઈર્ષા કરી હતી એટલે. અને પછી જો કોઈ પણ દેશ છે, કોઈ પણ દેશનો પ્રધાનમંત્રી છે, જ્યારે એ જેલનું નિર્માણ કરવામાં આવે છે, શું કામ? કારણ કે વ્યવસ્થા છે એ સુચારુ રૂપથી ચાલી શકે. તો એ ક્યારે પણ ઈચ્છતો હોય છે જે પ્રેસિડેન્ટ છે એ, કે હા જેલ મેં બનાવી છે ને બધા અહીંયા જેલમાં આવીને વસવા જોઈએ, એવું એ ક્યારે પણ વિચારે છે? નથી વિચારતો ને. તો સેમ વે કૃષ્ણ છે એ નથી ઈચ્છતા કે આપણે અહીંયા ભૌતિક જગતમાં હેરાન થઈએ, પરંતુ આપણે આપણા કર્મોના હિસાબથી આપણે અહીંયા હેરાન થતા હોઈએ છીએ. તો હૃદયમાં વસે છે અને ભૌતિક શક્તિના બનેલા યંત્ર પર આરૂઢ થયેલા સર્વ જીવોને પોતાની માયાથી ભ્રમણ કરાવી રહ્યા છે. તો કૃષ્ણ આપણા બધાના હૃદયમાં છે. હે ભારત, સર્વથા સંપૂર્ણપણે તેમના શરણે જા, તેમની કૃપાથી તું પરમ શાંતિ તથા સર્વોપરી સનાતન ધામ પ્રાપ્ત કરીશ. તેમના એટલે કે વિષ્ણુના શરણ જા. તો વિષ્ણુના શરણે જવાનું છે, કૃષ્ણના શરણે જવાનું છે. શું કામ? તો આપણે પરમ શાંતિ છે, પરમાત્માની વાત કરી રહ્યા હતા ને હમણાં ભગવાન, કે હૃદયમાં નિવાસ કરે છે. એટલા માટે અહીંયા ભગવાન કહે છે કે તેમના શરણમાં જાઓ. તો એનો અર્થ એ નથી કે કૃષ્ણના શરણે નથી જવાનું, કૃષ્ણના શરણે જવાનું છે, પરંતુ અહીંયા પરમાત્મા વિશે સમજાવી રહ્યા હતા એટલે કહે છે કે તેમના શરણ જાઓ. પરમાત્મા પણ કોણ છે? તો ભગવાનના જ એક અંશ, પૂર્ણ અંશ છે એ. તો 3 વિષ્ણુ જે આપણે જોયું હતું એમાંથી કયા વિષ્ણુ છે જે બધાના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે છે? ગર્ભોદક્ષ વિષ્ણુ, નહીં. તો પછી શિરોદક્ષાય હોય શકે. બાકી શિરોદક્ષાય મહાવિષ્ણુ તો બ્રહ્માંડની રચના જે થાય છે એ મહાવિષ્ણુથી થાય. પછી એક બ્રહ્માંડમાં પ્રવેશે છે ગર્ભોદક્ષાય વિષ્ણુ, અને બધાનો હૃદયમાં જે છે પરમાત્મા સ્વરૂપે એ છે ક્ષીરોદક્ષાય વિષ્ણુ. તો ભગવાનના ધામને પ્રાપ્ત કરી શકીશું જ્યારે તમે વિષ્ણુના શરણે જાઓ, કૃષ્ણના શરણે જાઓ. આના સિવાય બીજો કોઈ આની માટે તો રસ્તો જ નથી. આ પ્રમાણે મેં તને ગુહ્યતમ જ્ઞાન વિશે સમજૂતી આપી છે. આ વિશે પૂરું મનન કર અને પછી તારી જેવી ઈચ્છા હોય તેમ કર. યથેચ્છસી તથા કુરુ. આટલું બધું જ્ઞાન આપી દીધું, 18 અધ્યાયનું જ્ઞાન આપી દીધું ને છેલ્લે ભગવાન કહે છે શું? તારી જેવી ઈચ્છા એ બધું કરી શકે છે. તો 45 મિનિટમાં આખી ભગવદ ગીતા બોલી. આપણે હોઈએ તો કોઈને આટલું બધું જ્ઞાન આપીએ તો આપણે કહીએ કે હવે તારી ઈચ્છા એમ કર, એવું કહીએ? આપણે તેને આટલું બધું જ્ઞાન આપો, હજી તને સમજ નથી પડી રહી, ઉઠ યુદ્ધ કર, આપણે તો એવું કહીએ. પરંતુ આપણે જોયું હતું સ્ટાર્ટિંગમાં કૃષ્ણ છે એ કેવા છે? તો કૃષ્ણ છે એ શ્રેષ્ઠ શિક્ષક છે. આટલું બધું જ્ઞાન આપીને પણ અંતે શું કહે છે? યથેચ્છસી તથા કુરુ. સદૈવ મારું ચિંતન કરજો. મન્મના ભવ મદ્ભક્તો મદ્યાજી મામ નમસ્કુરુ મામે વૈશ્યતિ સત્યમ તે પ્રતિજાને પ્રિયોસી મે. એના પહેલા પણ 9મા અધ્યાયમાં આપણે જોઈ ગયા હતા કે પહેલો જે લાઈન છે ને શ્લોકની આખી એવી જ એઝ ઇટ ઇઝ 9મા અધ્યાયમાં પણ ભગવાને કીધું હતું. શું કીધું હતું? મન્મના ભવ મદ્ભક્તો, કે સદૈવ મારું ચિંતન કર. આપણે કહીએ કે ના ભગવાન, સદૈવ તમારું ચિંતન કેવી રીતે? આ મારાથી ન થઈ શક્ય. મારે મનમાં તો ઘણા બધા લોકો છે, આ મન હું તમને ના આપી શકું, તમારું ચિંતન હું સદૈવ ન કરી શકું. તો પછી ભગવાને શું જણાવ્યું હતું? તમને ભક્ત થાતું, પછી ભક્તિની સેવા કરીશ તું મારી, આ તો કરી શકીશ ને? આપણે કહીએ કે ના, ભક્તિ હું નહીં કરી શકું, આટલા બધા નિયમોનું પાલન કરવાનું ને આ ભક્તિ કરવાની, વૈદિક સાધના ભક્તિ આ મારાથી નહીં થાય ભગવાન. પછી ભગવાને શું કીધું? મારી પૂજા કર, પૂજા તો કરી શકીશ ને તું? આપણે કહીએ કે ના, મારી પૂજા તો બીજી ક્યાં વસ્તુ છે ભગવાન, તમારી પૂજા હું કેમ કરું? તો પછી ભગવાન કહે છે નમસ્કાર તો કરી શકીશ ને? આમ હાથ જોડવાના છે, આમ નમસ્કાર કરવાનું છે, આ તો તું કરી શકીશ ને? તો ભગવાન છે એ અત્યંત કૃપાળુ છે. આપણને અલગ અલગ છે એ રસ્તા બતાવે છે જેનાથી આપણે ભગવાનના શરણે જઈ શકીએ અને આપણે ભગવાનની ભક્તિમય સેવા કરી શકીએ. કૃષ્ણ અત્યંત કૃપાળુ છે. તો આ પ્રમાણે તું નિશંકપણે મારી પાસે આવીશ. તો આમ કરવાથી એટલે કે નમસ્કાર કરવા જઈશું કૃષ્ણને, તો ધીરે ધીરે શું થશે? તો આપણી અંદર એક ભાવ છે કૃષ્ણ પ્રત્યે એ જાગૃત થશે. પછી તો ધીરે ધીરે આપણે ભગવાનની પૂજા પણ કરવા માંડીશું, ધીરે ધીરે ભક્તિ પણ કરવા માંડીશું, અને આમ કરતા કરતા અનન્ય ભક્તિ જે ટોપ મોસ્ટ લેવલ છે ત્યાં સુધી આપણે પહોંચી જઈએ. તો પછી આપણે ભગવાનના ધામને પ્રાપ્ત કરી શકીશું. હું તને આનું વચન આપું છું. ભગવાન છે એ વચન આપે છે, કારણ કે તું મારો બહુ વહાલો મિત્ર છે. તો આ ગુહ્યતમ જ્ઞાન છે જે ભગવાન આપી રહ્યા છે. શું કામ? તો એના પહેલા પણ કીધું હતું, અહીંયા ફરીથી ભગવાન જણાવી રહ્યા છે તું ખૂબ મારો વહાલો મિત્ર છે. ભક્તો અસીમે સખા છે, અનસૂય વે અનઘ, આવું બધું ભગવાન કહે છે ને અર્જુનજીને. એટલા માટે આ ગુહ્યતમ જ્ઞાન બતાવે છે. તો કૃષ્ણ આપણી પાસેથી શું ઈચ્છે છે જે ભગવદ ગીતામાં આપણે શીખ્યા છીએ કે મારામાં મન લગાવ, જપ કર. મન મના એટલે શું? તો ભગવાનના નામનું જપ કરવાનું છે, મન લગાવીને કરવાનું છે.
ઘણી વખત આપણને થાય કે મન મારું નથી લાગી રહ્યું, જપ તો કરું છું પરંતુ મન નથી લાગી રહ્યું. તો પછી પ્રભુપાદજી શું કહે છે, મન લગાવવાનું નથી, મોઢાથી બોલવાનું છે, મંત્રો કાનેથી સાંભળવાનું છે. બસ આવી રીતે કરીશું ને ધીરે ધીરે આ શુદ્ધિકરણ પ્રક્રિયા છે, મન આપણું ધીરે ધીરે લાગી જશે. પછી તો મદ ભક્તો, તો પછી ભગવાન શું કહે છે કે મારો ભક્ત થા ને ભોગ લગાવો. ભક્તિમાં જે સેવા આપણે કરતા હોઈએ છીએ તો ભગવાનને ભોગ લગાવવો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. પ્રસાદનું મહત્વ આપણે ચર્ચા કરી રહ્યા છીએ. મધ્યાજી, મારી પૂજા કર, મારી આરતી કર. તો ભગવાનની આપણે જે પૂજા કરતા હોઈએ, રોજ સવારે હું કહું છું ને તમને કે જો પોસિબલ હોય તો મંગળા આરતીમાં તમે જરૂરથી અટેન્ડ કરવા પ્રયત્ન કરજો. મામ નમસ્કુરુ, મને નમસ્કાર કર. આવી રીતે આપણે ભગવાનને, જો ભગવાનના મંદિરમાં જઈએ, નમસ્કારના આપણે પ્રકારો જોઈ ગયા હતા કાલે જ, કે પ્રભુજીઓ છે એ દંડવત પ્રણામ કરતા હોય છે ભગવાનને, માતાજીઓ છે એ 5 અંગ પ્રણામ. તો ભગવાનને નમસ્કાર કરવાનું ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ભગવાન પોતે જણાવે છે અને શાસ્ત્રોમાં પણ એનું વર્ણન છે. સર્વ પ્રકારના ધર્મનો ત્યાગ કરજો. સર્વ ધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. શું કહે છે કે તારા જે કંઈ પણ ધર્મ છે, ધર્મ એટલે કે હિન્દુ ધર્મ, મુસ્લિમ ધર્મ, શીખ ધર્મ, આવા ધર્મો ત્યારે તો હતા જ નહીં ને. આ જ્યારે ભગવદ ગીતા બોલાય છે, ધર્મ એટલે કે સનાતન ધર્મ જ હતું. તો અને સનાતન ધર્મ જ એક શાશ્વત ધર્મ છે. તો સર્વધર્મ એટલે જે કંઈ પણ આપણે કરતા હોઈએ છીએ, જે કંઈ પણ આપણને, એના પહેલા પણ ભગવાને જણાવ્યું તો તમને એમ થાય કે ખૂબ પાપી છું હું, તો પણ તમારે જ્યારે મારા શરણે તમે આવો છો તો તમે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તો જે કંઈ પણ કરતા હોઈએ છીએ ત્યાંથી આપણે આપણા કર્મના સેન્ટરમાં કૃષ્ણને લઈ આવવાનું છે, કૃષ્ણની સંપૂર્ણ શરણાગતિ સ્વીકારવાની છે. તો આ જ થઈ ગયું કે મામ એકમ શરણમ વ્રજ. જો પહેલા પિક્ચરમાં, ઉપરના પિક્ચરમાં કોણ છે શરણાગતિ જે સ્વીકારી રહ્યા છે? કઈ ઘટના છે? ગજેન્દ્ર. ગજેન્દ્રજી જયારે કોઈ એમની સહાયતા નથી કરી રહ્યો જોઈ છે, અને પછી છેલ્લે જયારે સરોવરમાંથી કમળ પુષ્પ લઈને કૃષ્ણને અર્પણ કરે છે ત્યારે કૃષ્ણ તરત જ આવી જાય છે. પછી એક ક્ષણનો પણ વિલંબ કૃષ્ણ કરતા નથી. નીચેની પિક્ચરમાં કોણ છે? દ્રૌપદીજીના વસ્ત્રહરણ. દ્રૌપદીજી બધી પાસેથી જયારે રાખે છે કે હિંમત હારી જાય છે. હા, તો એ મારી સહાયતા કરશે. અને છેલ્લે પછી બંને હાથ ઉપર કરીને ગોવિંદા ગોવિંદા કરીને કૃષ્ણને જયારે બોલાવે ત્યારે પછી કૃષ્ણ તરત જ આવે છે ને એમની સહાયતા કરવા. તો ભગવાન કહે છે કે મારા શરણમાં આવી જા, હું તારો સર્વ પાપોમાંથી ઉદ્ધાર કરીશ, ડરીશ નહીં. તને એમ હશે કે તો ઘણા બધા પાપ કર્મો કર્યા છે પહેલા, તો એ બધાની તારી ચિંતા કરવાની જરૂર નથી. એક જ કામ કરવાનું છે. શું છે? તો ભગવત શરણાગતિ. તો ભગવદ ગીતાને આપણે જો એક જ શબ્દમાં કોઈ કહે આપણને કે એનું વર્ણન કરો તો ભગવત શરણાગતિ એક જ શબ્દમાં આપણે કહી શકીએ છીએ. તો જે મનુષ્ય ભક્તોને આ પરમ રહસ્ય બતાવે છે, જો આ 68 અને 69 શ્લોક જે છે, જેના કારણે ઇસ્કોનમાં તમે જેટલા પણ ડિવોટીને જોશો તો શું કામ આટલું બુક ડિસ્ટ્રીબ્યુશન કરતા હોય છે, શું કામ પ્રીચિંગની સેવા આપતા હોય છે, શું કામ આ એડમિનની કોહોસ્ટની બધી સેવાઓ છે એ આપતા હોય છે? તો આ 2 શ્લોકો છે જ્યાં ભગવાન પોતે જણાવે છે. શું કહે છે કે આ જે પરમ રહસ્ય છે, કયું? કૃષ્ણ અને અર્જુનજીનો સંવાદ છે. તો જો મનુષ્ય ભક્તોને આ પરમ રહસ્ય બતાવે છે તે શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે. ઘણી વખત એવું થાય ને કે આપણે ભક્તિની સેવા તો કરી રહ્યા છીએ પરંતુ એની ક્વોલિટી કે આપણને થાય કે આટલી સારી રીતે તો હું નથી કરી શકતો, આટલા મનથી હું જપ નથી કરી શકતો. પરંતુ ભગવાન અહીંયા આપણને બતાવે છે. શું બતાવે છે? કે અંતે તે મારી પાસે પાછો આવશે. જ્યારે આપણે આ રહસ્ય છે એ જે પ્રચાર કરીશું ને ભગવદ ગીતાનો, તો આનાથી જ ભગવાન આપણને જો ગેરંટી આપે છે ને કે ભગવાનના ધામમાં આપણને એન્ટ્રી મળશે. આપણી ભક્તિમાં જો કદાચ આટલી શક્તિ ન હોય, પરંતુ જો કોઈ આપણા કહેવા માત્રથી કોઈ ત્યાં સુધી આવ્યું છે, કોઈ માળા જપ કરતું થઈ ગયું છે, કોઈના અંદર શુદ્ધ ભક્તિ જાગૃત થઈ ગઈ છે, તો પછી એ શું કરશે? એને જ્યારે ધામમાં એન્ટ્રી મળશે ત્યારે શું કહેશે કે ભગવાન આ પહેલા વ્યક્તિના કારણે હું કૃષ્ણ ભાવનામૃતમાં આવી છું, એને પણ તમે સ્થાન આપી દો ને. તો એ જયારે વિનંતી કરશે આપણી માટે તો ત્યારે આપણને પણ ભગવાનના ધામમાં જરૂરથી સ્થાન મળે છે. તો એમાં ભગવાન કહે છે કે લેશ માત્ર શંકા નથી. તો આગળ શું જણાવે છે કે આ જગતમાં તેના કરતા અન્ય કોઈ સેવક મને વધારે પ્રિય નથી અને કદી વધારે પ્રિય થશે પણ નહીં. આટલું મોટું જોરદાર સ્ટેટમેન્ટ ભગવાન કૃષ્ણ છે આપી દે છે. કોના કરતા? તો જે મારો પ્રચાર કરે છે, ભગવદ ગીતાનો જે પ્રચાર કરે છે. એટલા માટે બધાને હું વિનંતી કરીશ કે તમને બધાને પણ કૃષ્ણનું પ્રિય બધાને બનવું છે કે નહીં? હા, બનવું જ છે.
બધાને હા. કૃષ્ણના પ્રિય બની આપણે બધા. તો આપણને કરવાનું શું છે? તો આ ભગવદ ગીતાનું આપણે પ્રચાર કરવાનું છે. તો આમ તો બુક ડિસ્ટ્રીબ્યુશન કરવી જોઈએ ભગવદ ગીતાની. બીજું એ કે આપણે આ જે ઓનલાઈન વર્ગો છે જેના મારફત આપણે ક્લાસ શીખી રહ્યા છીએ બધા, તો આ નવી બેચની ઘોષણા આપણી થઈ ગઈ છે. તો તમે બધા પણ એમાં પોતાનો છે એ સહયોગ આપો અને કૃષ્ણના તમે બધા પણ પ્રિય બની શકો છો. કેવી રીતે? તો ખૂબ સિમ્પલ છે ને. આપણે રોજ સોશિયલ મીડિયા યુઝ કરીએ છીએ કે નહીં? વોટ્સએપ યુઝ કરીએ છીએ, ફેસબુક યુઝ કરીએ છીએ કે નહીં? તો આવી રીતે જે કંઈ પણ સોશિયલ મીડિયાના અકાઉન્ટ હશે, વધારે મને નોલેજ નથી સોશિયલ મીડિયા ઉપર, હું છું નહીં વોટ્સએપના સિવાય, તો જે કંઈ પણ હશે ઇન્સ્ટા વગેરે, તો બધા ઉપર તમે આ પોસ્ટ કરવાનું છે. આપણી જે નઈ બેચ છે એનું તમને તમારા ગ્રુપમાં મળી ગયું હશે કે ક્યારથી શરૂ થવાની છે, 6 માર્ચથી. તો એનો તમે સ્ટેટસમાં મૂકો, તમારા પ્રિયજન છે, સ્નેહીજનો છે, બધાને તમે મોકલો અને બધાને કૃષ્ણ ભાવનામૃતમાં આવવા માટે તમે પ્રેરિત કરો. તો શું થાય? તો ભગવાન કહે છે કે મને ખૂબ પ્રિય છો. અને હું જાહેર કરું છું કે જે મનુષ્ય આપણા આ સંવાદનું અધ્યયન કરે છે તે પોતાની બુદ્ધિથી મારી પૂજા કરે છે. આપણે આજે ભગવદ ગીતાનું જ્ઞાન લેતા હોઈએ છીએ, તો શું કરી રહ્યા છીએ આપણે બધા? તો આપણે બધા આટલા દિવસોથી સાથે મળીને કૃષ્ણની આપણે બુદ્ધિથી પૂજા કરી રહ્યા છીએ. ભગવાને હમણાં જણાવ્યું ને કે મારી પૂજા કર. તો આપણે બધા પણ ભગવાનની પૂજા કરી રહ્યા છીએ. કેવી રીતે? હરે કૃષ્ણ. તો બુદ્ધિથી આપણે બધા ભગવાનની પૂજા કરી રહ્યા છીએ. અને જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક તથા દ્વેષ રહિત થઈને આ સાંભળે છે તે સર્વ પાપમાંથી મુક્ત થાય છે અને પુણ્યાત્માઓના શુભ લોકોને પ્રાપ્ત કરે છે. સાંભળવાનું જ કેટલું મહત્વ છે. જો પ્રારંભમાં આપણે ચર્ચા કરી છે શ્રીમદ ભાગવતમમાં કુંતી મહારાણી કહે છે અને અહીંયા ભગવાન પણ આપણને જણાવે છે કે જે ફક્ત સાંભળશે ને ધ્યાનપૂર્વક અને શ્રદ્ધાપૂર્વક દ્વેષ રહિત થઈને કૃષ્ણ પ્રત્યે કોઈ દ્વેષ રાખવાનું નથી, તો શું થાય? તો પણ સર્વ પાપમાંથી મુક્તિ થાય છે અને જ્યાં પુણ્યાત્માઓ નિવાસ કરે છે એવા લોકોમાં પછી ગતિ મળે છે. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, હે અચ્યુત કહે છે. શું કામ? કારણ કે કૃષ્ણ છે એ પોતાના ભક્તોની સહાયતા કરવા માટે ક્યારે પણ ચૂકતા નથી. હવે મારો મોહ દૂર થઈ ગયો છે. આપની કૃપાથી મને મારી સ્મરણ શક્તિ પાછી મળી ગઈ છે. હવે હું સંશય રહી તથા દૃઢ છું અને આપના આદેશ પ્રમાણે કર્મ કરવા તૈયાર છું. શું કહે છે? જો આપણે ગુરુ વિશે જોઈ રહ્યા હતા કે કૃષ્ણ છે એ શ્રેષ્ઠ ગુરુ છે, પરંતુ શિષ્ય વિશે પણ જયારે જોઈએ તો અર્જુનજી પણ કેવા શિષ્ય છે. જો શું કહે છે? કરીશ્યે વચનમ તવ. તમે જેમ કહો છો ને એ જ પ્રમાણે, તમારા આદેશ પ્રમાણે જ હું બધું કર્મ કરવા તૈયાર છું. તો આપણે પણ કૃષ્ણ આપણને જે કહી રહ્યા છે ભગવદ ગીતામાં, જો 45 મિનિટના આ સંવાદની પાછળ અર્જુન જે છે યુદ્ધ કરવા તૈયાર થઈ ગયા. તો આપણે પણ જયારે ભગવદ ગીતાનું જ્ઞાન લઈ લીધું છે તો આપણે પણ તૈયાર થવાનું છે કૃષ્ણના આદેશોનું પાલન કરવા. શું છે ભગવદ ગીતાનો સાર? છે એ મન મના ભવ મદભક્તો મધ્યાજીમાં નમસ્કુરુ. આ ભગવદ ગીતાનો સાર છે. નહીં કે બાકીના બીજા બધા લોકો શું કરતા હોય છે, કર્મ વાળો ભાગ લઈ લે, એને જ હાઈલાઈટ કરી દે. ભગવદ ગીતાનો સાર આ છે. અને કોઈ તો ધ્યાન યોગ, જ્ઞાન યોગ, આવા બધા ને હાઈલાઈટ કરી દે, એને જ પછી બતાવી દે કે ભગવદ ગીતાનો સાર છે. પરંતુ વાસ્તવ જે સાર છે એ છે ભગવાનની ભક્તિની સેવા કરવું. તો હવે પાછળ સંજય છે એ કહે છે કે આ પ્રમાણે મેં કૃષ્ણ તથા અર્જુન બંને મહાપુરુષોનો સંવાદ સાંભળ્યો. આ સંદેશ એટલો અદ્ભુત છે કે મારા શરીરે રોમાંચ થાય છે. જો આ ભક્તોના લક્ષણ છે, જયારે ભગવાન વિશે એ સાંભળે તો એના શરીરમાં રોમાંચ ઉત્પન્ન થાય છે. વ્યાસદેવની કૃપાથી મેં આ પરમ ગુહ્ય સંવાદ પ્રત્યક્ષપણે યોગેશ્વર કૃષ્ણના મુખેથી અર્જુનને કહેવામાં આવતો સાંભળ્યો છે. સંજય છે પોતાના ગુરુને અહીંયા યાદ કરે છે કે વ્યાસદેવજીને યાદ કરે છે. એમની કૃપાથી એમને આ આખો સંવાદ સાંભળવાનો અવસર છે એ મળ્યું છે. હરે કૃષ્ણ. અને એના પહેલા આપણે જોઈ ગયા છે હમણાં જ કે અર્જુનજી કોને પ્રત્યે ગ્રેટફુલ હતા, થેન્કફુલ હતા? તો કૃષ્ણ પ્રત્યે એ ગ્રેટફુલ હતા. શું કામ? કારણ કે કૃષ્ણથી એમને આખું આ નોલેજ છે એ મળ્યું હતું. ને અહીંયા સંજયજી છે એ હવે અહીંયા પોતાના ગુરુ પ્રત્યે, વ્યાસદેવજી પ્રત્યે ગ્રેટફુલ છે. તો હે રાજા, જયારે હું કૃષ્ણ તથા અર્જુન વચ્ચે થયેલા આ અદ્ભુત તથા પવિત્ર સંવાદનું વારંવાર સ્મરણ કરું છું ત્યારે પ્રતિ ક્ષણે હર્ષ વિભોર થઈ જાઉં છું. જયારે એ સાંભળી રહ્યા છે, આપણે જોઈ ગયા ને કે ભગવાને કીધું છે કે મને કેવલ અને કેવલ ભક્તિથી જ મને તમે જાણી શકો છો. શું કામ? કારણ કે જો અર્જુન જયારે કૃષ્ણને જોઈ રહ્યા હતા એ સમય દુર્યોધન પણ ત્યાં હાજર હતા. દુર્યોધન પણ કૃષ્ણને જોઈ રહ્યા હતા, પરંતુ જાણી શક્યા કે વાસ્તવિક રૂપ ભગવાનનું છે, આ છે? જાણી શક્યા નહીં. જયારે કુંતી મહારાણી જોઈ રહ્યા હતા કૃષ્ણને એ જ સમયે ધૃતરાષ્ટ્ર પણ જોઈ રહ્યા હતા, પરંતુ ધૃતરાષ્ટ્ર જાણી શક્યા
કૃષ્ણને વાસ્તવમાં આટલી બધી ભગવદ્ ગીતા સાંભળી પણ રહ્યા છે તો પણ ભગવાનને નથી જાણી શક્યા. શું કામ? કારણ કે ભક્તિ નથી ને એમની અંદર. ભક્તિમય સેવા કરીએ તો જ આપણે કૃષ્ણને જાણી શકીએ છીએ. તો જ્યાં આગળ છે સંજયજી છે એ કહે છે, શું કહે છે ધૃતરાષ્ટ્રને? યત્ર યોગેશ્વર કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધરઃ તત્ર શ્રી વિજયો ભૂતિર ધ્રુવા નીતિર મતિર મમ. જ્યાં યોગેશ્વર કૃષ્ણ છે અને જ્યાં ધનુર્ધર અર્જુન છે ત્યાં ઐશ્વર્ય, વિજય, અસાધારણ શક્તિ તેમજ નીતિ પણ નિશ્ચિતપણે રહી છે એવું મારું મત છે. તો વિજય છે એ કૃષ્ણના પક્ષે જ રહેવાની છે એ ખૂબ ક્લિયર અહીંયા જણાવી દે છે. કોણ? સંજયજી. તો લાઈફ લેસન આપણને શું મળ્યું છે? જો કૃષ્ણ તમારી સાથે હોય તો તમે જીવનમાં હંમેશા જીતી જશો. નિશસ્ત્ર હતા કૃષ્ણ તો પણ કૃષ્ણને પસંદ કરે છે ને અર્જુનજી. તો આપણે પણ આપણી લાઈફમાં આપણી પાસે પણ હંમેશા અર્જુનજીની મારફત ચોઈસ કરવાનું રહે છે. કેવી રીતે ચોઈસ કરવાનું છે? ત્યાં તો નારાયણ સિંહ હતા ને કૃષ્ણ હતા અને અમારે કેવી રીતે ચોઈસ કરવાનું છે? તો આપણે પણ ચોઈસ કરવાનું છે માયા અને કૃષ્ણ. તો બંનેમાંથી જયારે આપણે કૃષ્ણને છે પસંદ કરતા હોઈએ છીએ ત્યારે કૃષ્ણનો સાથ આપણને દર ક્ષણે મળે છે. તો ભગવદ્ ગીતાના મહત્વના સંદેશો શું છે? તો આપણે આત્મા છીએ, આ શરીર નથી. કૃષ્ણ ભગવાન છે, સર્વોચ્ચ વ્યક્તિ છે, સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ હેડ. કોણ છે? કૃષ્ણ છે. પૂર્ણતા પ્રાપ્ત કરવા માટે ભક્તિમય સેવાઓ એ શ્રેષ્ઠ પ્રક્રિયા છે. ભક્તિમય સેવા કરીશું તો કૃષ્ણને પ્રાપ્ત કરી શકીશું. તો આપણને પ્રભુપાદજી કહે છે ને શું કહે છે કે ડોન્ટ વેસ્ટ યોર ટાઈમ, પ્લીઝ ચેન્ટ એન્ડ બી હેપી. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તમે બધાએ પણ ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યું. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ સર્વેને.